થોડું રેકોર્ડિંગમાંથી આમ થોડો ક્લોઝઅપ રાખો તો અવાજ જેવું શું અવાજ બરાબર આવે છે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 15 પુરુષોત્તમ યોગ. એ વખતે આપણે એપ્રિલના શિબિરમાં એ અધ્યાય લીધો હતો, પણ બાકી છે બધો પહેલાં 11મા શ્લોકથી આપણે 10 શ્લોક સુધી બાકી હતું. તો થોડું આગળની ચર્ચા કરીને પછી આપણે જે ભૂલાઈ ગયું હોય ધર્માધ્યાયમાં પુરુષોત્તમ યોગમાં ખાસ કરીને 3 વસ્તુની ચર્ચા કરી છે. એક તો સંસારનું સ્વરૂપ, જેને આપણે સંસાર કહીએ, જગત કહીએ, એ શું છે, એનું સ્વરૂપ કેવું છે, અને એને એમાંથી કેવી રીતે શું. બીજું પરમાત્મા તત્વ, પરમાત્મા તત્વ શું છે, કેવું છે, એની પ્રાપ્તિ કેવી રીતે કરવી. પછી જીવ શું છે, મમેવા સ્વજીવ લોકે જીવ બોધ સનાતન, એ ચર્ચાઓ આપણે 15મા અધ્યાયમાં શરૂઆત થતા. સંસારને એક તો વૃક્ષની ઉપમા આપે. આપણી ઉપમા તો આપણે મગજમાં ઉતારવા માટે છે, એ કોઈ વૃક્ષ જેવું નથી. કંઈ ને કંઈ આપણને સમજાવવા માટે, સમાધાન માટે કોઈને કોઈ આવું ઉદાહરણ આ તે આપીને આપણને સમજાવે, એટલે થોડું સમજવામાં આપણે છેલ્લું. કેવું વૃક્ષ કીધું તો કે ઉર્ધ્વ મૂળ, એના મૂળ છે એ ઉર્ધ્વ છે. ઉર્ધ્વ એટલે અહીંયા સૂક્ષ્મ છે. આમાં ઊંચું નીચું ને એવું કે ઉપર નીચે કંઈ હોય નહીં. ઉપર નીચે ઊંચું નીચું તો આપણે માનીએ, ઉપર નીચે જેવું કંઈ છે. આમાં કોને ઊંચું કહેવાય, ઊંચું છે નીચું કહેવાય, તો આપણે સાપેક્ષમાં આપણે કહેવાય માથું ઊંચું પગ નીચા, અથવા પૃથ્વી ગોળ છે તો આપણે કે અમેરિકા નીચે છે, એટલે અમેરિકાવાળા કહેતા કે આપણે નીચે છે. એવું કે ઉપર નીચે નથી, તો સૂક્ષ્મ. ઉર્ધ્વ મૂળ એટલે સૂક્ષ્મ. મૂળ એના છે જે સંસારના એ સૂક્ષ્મ છે. એ સૂક્ષ્મ શું છે, એ જ ઈશ્વર. મૂળ અથવા કેવું કે જગતનું કારણ કેવું, જેમાંથી આ જગત ઉત્પન્ન થાય. આ વૃક્ષે જેનું બીજ કહી શકાય, વૃક્ષનું બીજ કહી શકાય, કે બીજમાંથી વૃક્ષ થાય જ ને. તો ઈશ્વરે જગતનું બીજ છે. આ સંસાર જગત ઈશ્વરમાંથી ઉત્પન્ન થયું, એટલે ઈશ્વર જ જગતરૂપ બન્યા છે. આપણે ઘણી વાર કહેતા હોય કે ભગવાને જગત બનાવ્યું, પણ એવું કોઈ બનાવ્યું નથી, પોતે જ બન્યો છે. જગતરૂપ પોતે જ બન્યો છે. સામાન્ય રીતે આપણે કંઈક બનાવવાનું હોય તો આપણે બનાવનારો હોય, પછી બનાવવાની સામગ્રી હોય, પછી બનાવવાની કંઈક જ્ઞાન હોય ને સમજણ હોય તો બનાવી શકે. પછી બનાવવાની ઈચ્છા હોય, સંકલ્પ હોય, પ્રયાસ કરવો પડે, એ બધું હોય તો જ બને. આપણે કંઈક સામાન્ય વસ્તુ બનાવવી તો આજે કેટલા એની પાછળ મહેનત કરવી પડે, આયોજન કરવું પડે, સાધનો સગવડો, એનો માલ સામાન. તો એવી રીતે કંઈ ભગવાને બનાવ્યું. આપણે ઘણી વાર કહેતા ભગવાને કીડીના આંતરડા કેવી રીતે બનાવ્યા, મોરના ઈંડામાં કલાક પૂર્યો, તો કંઈ પીછી લઈને પૂરવા નથી. એ અલગ રીતે બનાવ્યું નથી. સામાન્ય રીતે વ્યવહારમાં અલગ હોય, બનાવનારો અલગ હોય, સામગ્રી અલગ હોય, અને જે બને બનાવવાનું એ બધું અલગ હોય. અહીંયા સંસારમાં એવું નથી. એટલે વેદાંતના મતે એને અભિન્ન નિમિત્ત ઉપાદાન કહે. 2 વસ્તુ છે, એક તો નિમિત્ત કારણ હોય અને એક ઉપાદાન કારણ હોય. નિમિત્ત છે ઉપાદાન, આપણે ઉદાહરણ આપ્યું તો જે બનાવવાનો છે એ નિમિત્ત કહેવાય. ઉપાદાન એટલે એને સામગ્રી. તો એ સામગ્રી માટી હોય ને, માટી હોય, ચાકડો હોય, એનો દંડ હોય, હાથે બધું, તો એ બધું સામગ્રી કહેવાય, એને ઉપાદાન કહેવાય. તો અહીંયા વેદાંતના મતે એમ કહે છે કે ઈશ્વર કારણ ખરા જગતના, પણ અભિન્ન નિમિત્ત ઉપાદાન. એટલે કે નિમિત્ત પણ એ છે અને ઉપાદાન એ છે. બનાવવાવાળા એ છે અને સામગ્રી પણ એ છે. કારણ કે ભગવાન ઈશ્વર સિવાય બીજું કંઈ છે નહીં. ઈશ્વરની પ્રકૃતિ માયા જગત છે 3 ગુણવાળી, જેની શક્તિ છે ત્રિગુણી માયા.
એની આ વિકૃતિ છે જગત. પણ એ ત્રિગુણી માયા ભગવાનની જે શક્તિ છે, મૂળ પ્રકૃતિ, એ કોઈ ભગવાનથી અલગ વસ્તુ નથી. ત્યાં બે નથી. ઈશ્વર અને ઈશ્વરની શક્તિ કોઈ બે વસ્તુ નથી, પણ એની શક્તિ દ્વારા આ ઉત્પન્ન થાય. એટલે મૂળ પ્રકૃતિની આ જગત આખો એની વિકૃતિ છે. તો આવી રીતે ઈશ્વરને અહીંયા ઉર્ધ્વ મેળ કીધું, જગતનું કારણ કીધું, અથવા તો મૂળ કહેવાય. એ સૂક્ષ્મ. ધારો કે આ ઝાડ છે, વૃક્ષ છે, તો એના મૂળ આપણે નથી જોઈ શકતા ને. મૂળ જોઈ ના થાય. મૂળ એ સૂક્ષ્મ છે અથવા તો અજ્ઞાત છે, જમીનની અંદર છે, એટલે આપણે નથી જોઈ શકતા. એવી રીતે મૂળ છે એ નામરૂપ નથી, એટલે આપણે એને જોઈ શકતા નથી. આપણે તો એમાંથી જે એનું થડ અને ડાળીઓ, પાંદડા અને શાખા અને ફળફૂલ ને એ બધું નામરૂપ ધારણ કર્યું, એને આપણે જાણી શકીએ. તો આ નામરૂપ બધું છે એ ઈશ્વરમાંથી, ઈશ્વર જ જગતરૂપ બને એમ કહેવાય. ઈશ્વરની અભિવ્યક્તિ એ જગત. એટલે ઈશ્વરને એને જગતને અલગ માનવાનું છે. ઈશ્વર કોઈ ઉપર બેઠો અને બનાવ્યો ને ત્યાં પછી રીએ જ ને ત્યાંથી આ બધી વ્યવસ્થા ચલાવે દિલ્હીમાં જેમ રાષ્ટ્રપતિ વડાપ્રધાન હોય, એવું કંઈ નથી. સર્વ કંઈ છે ઈશ્વર છે. એટલે તો ગીતાજીને કે વાસુદેવ સર્વમિતિ. આ જે કંઈ છે એ વાસુદેવ કયો, ઈશ્વર કયો, ભગવાન કયો, એ જ છે. એવું કોણ જાણે? બહુનામ જન્મનામ અંતે જ્ઞાનવાન ને પ્રકટ. ઘણા જન્મો પછી, એટલે કે આ સાધના કરતા હોય એક જન્મ હોતો નથી, તેમ ઘણા જન્મો પછી ધીરે ધીરે એ જેને જ્ઞાન થાય એને સમજાય કે અહીંયા આત્મા અને પરમાત્મા બે વસ્તુ નથી, જીવ અને ઈશ્વર અલગ નથી. એ આ બધું જગત ઈશ્વર રૂપ જ છે અને બધું ત્યાં અભેદ છે, એક છે. આ તો આપણે પોતાને આ દેહથી પોતાને જુદો માનીએ, હું શરીર એમ માનવાથી આપણે આ અનેક ભેદ ઉભા થઈ ગયા. તમારી મારી વચ્ચે ભેદ, ઈશ્વર ને મારી વચ્ચે ભેદ, કારણ ભગવાન જુદા છે, તમે જુદા છો, પરસ્પર બધા ભેદ એવી રીતે ઉભા થયા છે. જેમ વૃક્ષના પાંદડા, ડાળીઓ, ફૂલ બધા અલગ અલગ છે, પણ હવે પાંદડું પોતાને એમ માને કે હું અલગ છું, એના જેવી આપણે બધા એને અલગ છે. પાંદડું અલગ હોય છે કે પાંદડાને, પણ પાંદડાને ખબર નથી કે હું ઝાડ સાથે જોડાયેલો છું. આ એનો પાંદડાનો પોતાનો દેહભાવ છે. દેહભાવને લીધે અલગ લાગે. આપણે શરીરને હું માનીએ એટલે એમ થાય કે તમે જુદા, હું જુદો ને અહીંયા વચ્ચે ખાલી છે, એટલે આપણે જુદા લાગીએ. હકીકતમાં ખાલી નથી. આ નામરૂપ જેમાંથી ઉત્પન્ન થાય ખાલીમાંથી જ થાય છે. એ આકાશમાંથી વાયુની અગ્નિ, અગ્નિમાંથી જળ, પૃથ્વી, આ બધું જે કંઈ નામરૂપ દેખાય તો આકાશમાંથી તો ઉત્પન્ન થાય. આકાશ એ સૂક્ષ્મ ભૂત છે. એ અહંકારમાંથી, અહંકાર સમષ્ટિ બુદ્ધિ, મૂળ પ્રકૃતિ એ ઈશ્વર બ્રહ્મ. આ રીતે ક્રમે ક્રમે આપણે જગત ઉત્પન્ન છે. એટલે જે કંઈ છે એ બધું ઈશ્વર રૂપ જ છે. એટલે ભક્તિમાં તો આ જ સિદ્ધાંત છે કે બધું ભગવાન જ છે. એ શરણાગતિ, બધું ભગવાન છે. બધા આ જે કંઈ છે એ છે. જે કંઈ થઈ ગયું પણ ઈશ્વર દ્વારા થઈ ગયું છે. તો આપણે પોતે હું કરું એ જતું નહીં. અને બધું ભગવાન હોય તો હું ક્યાં અલગ રહ્યું? આ જુદું ક્યાં રહ્યું? પછી બધું એક જ થઈ. એમ પાંદડું જો વિચાર કરે કે હું કોણ છું, જો વિચાર કરે તો ખબર પડે કે પાંદડું ડાળી હારે જોડાયેલું છે. નાની ડાળી હારે જોડાય, નાની ડાળી, મોટી ડાળી, મોટી ડાળી, એથી મોટી ડાળી, એ બધા થડ હારે, મૂળ હારે, તો બધો ક્યાં ભેદ રહ્યો? બધું એક જ છે. અનેક જ્યાં સુધી આ સમજણ નથી ત્યાં. એટલે તો કીધું બ્રહ્મ સત્ય જગત મિથ્યા. વેદાંતનો સિદ્ધાંત જ છે કે બધું બ્રહ્મ છે. એટલે કેવું હોય કે ભાઈ વૃક્ષ છે, પાંદ ને ડાળી, ફળ, ફૂલને કોઈ પણ અલગ વસ્તુ નથી. તો એ અહીંયા સંસાર આવો છે. પણ જે બહાર દેખાય ને એ ન પણ હોય. એનો વ્યક્ત રૂપ છે ને એને માયા છે. જે દેખાય નહીં નામ રૂપ એ તો કાયમ રહેતો નથી. આપણું શરીર તો કોઈના રહેતા નથી. આ બ્રહ્માંડે ખડબડી જાય તો એ નામ રૂપ છે એટલું મિથ્યા છે. બાકી બધું એનું જ રૂપ છે. એટલે કીધું કે આ સંસાર એવો છે કે એનો આરંભ જોઈ શકાતો નથી ને અંતે નહીં, અને સતત બદલાતો રહે છે. એટલે એ સત્ય નથી. એટલે કે એનો એ બંધન છે. કેવી રીતે એ અજ્ઞાન રૂપી આ સંસાર ઉત્પન્ન થયો? તો કે અસંગ શસ્ત્રોથી. અસંગ એટલે હું આત્મા રૂપે હું આનાથી અલગ જ છું. આપણે સંગ શરીરને હું માનવાથી આ સંસારનો સંગ થઈ ગયો. શરીરને હું માન્યો એટલે શરીરને નાતે આપણા સગાવાલા છે, પરિવાર છે, ઘણા એવા બધા આપણામાં મમતા બાની બેઠા મારા કરીને આપણે ઘણો બધો વિસ્તાર કરી લઈએ. તો એ સંગ હકીકતમાં સંગ છે નહીં. આત્માને કોઈ સંગ થતો નથી. આ જળ જગત 3 ગુણો બનેલી પ્રકૃતિ છે.
એ જળ હોવાથી ચેતનને હારે કોઈ સંબંધ થતો નથી. એટલે આત્માની સાથે આ દેહને કોઈ સંબંધ છે નહીં. પણ જ્યાં સુધી આપણે પોતાને જ્ઞાન નથી કે હું આત્મા છું, હું કોણ છું એ ખબર નથી, ત્યાં સુધી આપણે શરીરને હું માનીએ અને શરીરને હું માનવાથી આપણે ભેદ મૂકી દઈએ. એને અહંકાર કીધું, એને દેવભાવ, એને જીવભાવ કીધો. એટલે ઈશ્વરનો જ અંશ છે જીવ. એમ કે મમે વાંશો જીવ અંશ. ભગવાન કૃષ્ણ કહે કે ભાઈ આ જીવ પણ મારો જ અંશ છે. એટલે કે ભગવાનને જીવ બે અલગ નથી, જીવ ને શિવ અલગ નથી, જીવ અને બ્રહ્મ અલગ નથી. જીવો બ્રહ્મૈવ ના પરહ એવું શંકરાચાર્ય તો કે જ વેદોમાં ઉપનિષદમાં એ જીવ બ્રહ્મરૂપ છે, ન પરહ. એટલે અલગ નથી, ભિન્ન નથી. કોઈ બ્રહ્મ અને જીવ બે વસ્તુ નથી. તો આપણે બધા બ્રહ્મરૂપ જ છે, આપણે ઈશ્વર રૂપે જ છીએ. જ્ઞાન થાય તો હું ગરીબ રાત આપણે દુઃખી થાય તો સમ્રાટ જેવું છે. એટલે કે હમ બ્રહ્માસ્મિ, હું બ્રહ્મરૂપ જ છું. આ જગતનો સર્જનાર માલિક ગણે હું જ છું. હું એટલે કે આત્મા. હું ફલાણાભાઈ ઢીકડોભાઈ નહીં. ફલાણાભાઈ ઢીકડાભાઈ તો આ શરીરનું નામ છે અને એને લેબલ માર્યા ગણાય. એ શરીર તો આરંભવંતવાળું છે, નાશવંત છે, ક્ષણે ક્ષણે નાશ પામી ગયું. આપણે જન્મ તારીખ જોઈએ પણ મરે નહીં, મરવાની નજીક જઈ રહ્યા. એટલે મરણ તિથિ મનાવીએ એવો મજ મળે. એક વર્ષ ઓછું થયું, એક વર્ષ મર્યા. તો આવું સંસારનું રૂપ છે. તો આપણે આ જાણી લઈએ કે હું અસંગ છું. આ જ્ઞાન રૂપી તલવાર, શસ્ત્ર કોઈ બીજો નથી. જ્ઞાન એ શસ્ત્ર. અજ્ઞાન ને જ્ઞાનથી દૂર. જ્ઞાન હોય તે અજ્ઞાન હોય છે. જ્ઞાન માટે જ આપણે સત્સંગ, સાધના, ભજન આ બધું એના માટે કરીએ. આપણે અજ્ઞાન શું તો કે હું પોતાને જાણતો નથી, આ સંસાર શું છે જાણતો નથી, ઈશ્વર શું છે જાણતો નથી, અને પોતાને જ મૂળમાં તો નથી જતો. બીજું નથી, પોતાને જ નથી જાણતો. તો આ ન જાણવાથી એવો અજ્ઞાનવશ પોતાને આ માણસ માની લીધો, આ દેહ માની લીધો, ફલાણા ભાઈ જાતિ, દેશ, આ તે એવું બધું આપણે માની લીધું. તો આ માન્યતા છે એ જ અજ્ઞાન છે. માનેલુંથી બંધાણા. શાસ્ત્ર કે તમને કોઈ બાંધ્યા નથી, કોઈ બાંધી શકે નથી. ખરેખર બંધન છીએ નથી. પણ આવું જ્યારે અજ્ઞાનવશ ભ્રાંતિ રહેશે ત્યાં સુધી આપણે બંધનનો અનુભવ થાય. બંધન શું છે? આપણી ઈચ્છા પ્રમાણે રહેતું નથી. આ શરીર રાખવું પણ રહેતું નથી. આ ઘણું ઘણું મારું કરીને પકડીએ તો હાથમાં કંઈ રહેતું નથી. તો આ બધી આપણી ઈચ્છાઓ ઘણી પૂરી થતી નથી ઈચ્છતા છતાં ઘણું ઘણું થાય. આ બધી મર્યાદાઓ છે, એ બંધન છે. દુઃખ સુખ આપણે ગમે એટલા પ્રયાસ કરીએ તો દુઃખ આવે, જન્મ મરણ આવે છે, બીમારીઓ આવે, વિયોગ સંયોગ થાય, ન ગમતું હોય એવાનો સંયોગ થાય, ગમતા એનો વિયોગ થાય. તો આ બધા દુઃખના કારણ કીધા. બુદ્ધે 5 વસ્તુ દુઃખના કારણ કીધા શાસ્ત્રોએ. એક તો મૃત્યુ દુઃખનું કારણ, પછી વૃદ્ધાવસ્થા દુઃખનું કારણ, પછી આ રોગ બીમારી બધા આવે દુઃખના કારણ, પછી આપણી પ્રિય વસ્તુનો વિયોગ થવો એ દુઃખનું કારણ, અને અપ્રિય વસ્તુનો સંયોગ થવો એ દુઃખનું કારણ. આપણે ગમતું ન હોય તો શું થાય? આવે દીકરો થઈને, હવે મા બાપ થઈને, ઘરના થઈને, હવે ક્યાં જાવ? તો આ બધું મર્યાદાઓ છે, એ દુઃખના કારણ છે મૂળમાં. તો મૂળ મુદ્દો જ્યાં સુધી દેહને હું બાંધશો ત્યાં સુધી આ પ્રશ્ન વધારે છે. તો અહીંયા ભગવાન એ કહે છે કે આ સંગ શસ્ત્રેણ દૃઢેન શીખવો. બસ દૃઢપણે એને જ્ઞાનરૂપી તલવારથી, વિવેકથી આ સમજી લ્યો કે હું અલગ છું, મારે કોઈ સંબંધ છે નહીં. એ જ મુક્તતા, એ જ સત્ય, એ જ આત્મજ્ઞાન બોધ, એ જ મુક્તિ મોક્ષ સંન્યાસ જે કહેવું હોય તો એ છે. કેમ આત્માને ઓળખા વિના લક્ષ 84 ન ટળે? આ લક્ષ 84 જન્મ મરણ ટળતું નથી. ભ્રમણાને ભાંગ્યા વિના ભવના ફેરા ન ટળે. આપણે આ છે. આ સીધા સાધા ભજનોમાં મહાપુરુષો સંતો આવી આપણે આ બોધ આ જ આપે કે જ્યાં સુધી આ ભ્રમણા કયો અજ્ઞાન કયો પોતા વિશે પોતાને ન જાણવું, એ સમસ્યાનું મૂળ તો એ છે. એ સમસ્યા મૂળમાં ન દૂર થાય ત્યાં સુધી આપણે ગમે એટલા લાખ ઉપાય કરીએ તો પણ કોઈ સમસ્યા હલ થાય નહીં. તો એવી રીતે સંસાર આવો છે, બદલાતું. સતત આ દેખાય પણ એ ખરેખર સત્ય નથી. કારણ આપણે લાગે કે સાચું છે, પણ હકીકતમાં ક્ષણે ક્ષણે બદલાઈ રહ્યું. ફિલ્મ છે ને, એ પણ ચિત્રો જોવો તો ફોટા દેખાય. એ તો ઝડપથી પડદા ઉપર આમ મશીન ફેરવતું એટલે આપણે એકદમ જીવંત લાગે, સળંગ. મને ફોટા જો બધા એમ. આ પણ આવું છે. બીજું આપણે એમ કહે કે ભાઈ નજરે હગે દેખાય તો એ ખોટું કેમ? આંખ દેખાવડી છે એ માયા છે. હગે આંખ કે ભાઈ હગે આપણે નથી, એ ખોટી છે.
આ ઇન્દ્રિયો, મન, બુદ્ધિ બધાય માયા જ છે. તો માયાને લીધે માયા સાચી દેખાય, વાસ્તવિકતામાં સાચી નથી. આપણે તો આધાર જ આ માનીએ કે ભાઈ આપણને દેખાય એટલે સાચો, મેં સાંભળ્યું એટલે સાચો. આપણે તો એમાં જ કહે હું કે સાંભળ્યું ખોટું, તો કે મેં નજરે જોયું કે ખોટું. તો આ બધું આવું છે. અહીંયા પ્રમાણ કોઈ કામ આવે નથી. આપણા ઇન્દ્રિયો આ તે પ્રમાણ છે, પ્રમાણે ખોટા છે. એ પ્રકૃતિના બનેલા એ બદલતા નથી. આંખે ખરખરે તારે મન બુદ્ધિ બધું પરિવર્તન થયા કરે. એટલે જ્યાં સુધી આપણે સ્વરૂપને ન જાણીએ ત્યાં સુધી ખ્યાલ ના આવે. એટલે કે સંસારનું આ રીતે જ્ઞાનરૂપી તલવારથી એનો ત્યાગ કરવો ને એનાથી આપણે અલગ છે જાણી લેવું. કોઈ અલગ કરવાનું નથી, અલગ કંઈ થઈ શકે નહીં. અલગ કોને કરવા? શરીરને હું અલગ કરું. અલગ છે એ જાણી લેવું. શરીર અને આત્મા અલગ વસ્તુ છે. અહીંયા અલગ એટલે આમ બે આત્માને આમ કરવા નથી, પણ એ બધું એકરૂપ છે છતાં પણ અલગ છે. આ વાદળામાં આકાશમાં ફરે ને, આકાશને કંઈ થાય છે? વાદળા એમાંથી જ ઉત્પન્ન થાય છે. વીજળી આ તે બધું એમાંથી જ ઉત્પન્ન થાય, વાયુ અગ્નિ 5 તત્વોમાંથી. છતાં આકાશને કંઈ સ્પર્શતું નથી. કડાકા ભરા થયેલા આકાશમાં બાકોર પડી ગયું કે આકાશને નુકસાન થઈ ગયું. એમ આત્મા અસ્પર્શ આપણા સ્વરૂપમાં ચેતવા કાલ્પનિક આપણા જ આત્માની અંદર જ જગતે કલ્પાયેલું છે કે આત્માથી તો અલગ હોઈ શકે ને, કારણ કે અનંત આત્મા જ છે. અહીં આત્મા સિવાય બીજી કોઈ વસ્તુ જ નથી. અનંત, એનો કોઈ માપ નથી, છેડો નથી. નિરાકારનો કોઈ માપ ન હોય. આ જગત બ્રહ્માંડનું માપ હોય શકે, પણ આત્મા કે પરમાત્મા કે ચૈતન્ય જેને આપણે કહીએ બ્રહ્મ, એને કોઈ માપ નથી. અનંત. કારણ કે એને જેને આકાર ન હોય એનું માપ ન હોય ને. આકાર હોય તો ગમે એવડું મોટું હોય, પણ આકાર તો કેવો પડે ને. બ્રહ્માંડ છે, અંડ હું કામ થયું કે એ અંડાકાર છે. બ્રહ્માંડની એ છેડો આવી જાય ગમે એવડું મોટું હોય તો. પણ બ્રહ્મ છે જેને આપણે આત્મા પરમાત્મા, એ તો બ્રહ્માંડ પૂરું થાય પછી પણ અનંત થશે. આ બધું જગત છે એ સંસાર એ આપણી અંદર અથવા તો બ્રહ્મની અંદર જ રહેલું છે. એ આપણી અજ્ઞાનવશ દેખાય છે, કલ્પનાથી, કાલ્પનિક છે. એટલે આ બધું 15મા અધ્યાયમાં ગઈ વખતે આપણે ચર્ચા કરી કે જીવ આવો છે, ચૈતન્ય રૂપ છે. જીવ પણ એટલે જીવ ભગવાનનો અંશ છે. આ તો કહેવું પડે, બાકી અંશે ન કહેવાય. એમાં અંશ અંશ એવું વિભાગે ન પડે. ચેતન એક સરખું છે. આકાશના જેમ ટુકડા ન પડે ને એમ આત્મા પરમાત્મા બ્રહ્મના કોઈ વિભાગ ન પડે. એટલે તમારી અંદર એ છે, ખાલી છે એમ એ છે, મારી અંદર એ છે. સર્વ અણુમાં વ્યાપી એક જ ચેતના રહેલી છે. એટલે તો આત્માને જાણી રીતે થાય કે બધું એક જ છે, બે છે જ નહીં. અહીંયા બીજો જ કોઈ નથી. બે તો જ્યાં શરીર ભાવ છે તો આ બધું અન્ય છે. દેહ ભાવ નડ્યો તો કંઈ બે નથી. એ જ અદ્વૈત આપણે એને વેદાંત અદ્વૈત છે. દ્વૈત એટલે બે ન હોવું, હું ને તું એવું ન રહે. પછી ન હું રીએ ન તું રીએ, જે છે એ રીએ. કારણ કે હું આ દેહને હું કહે સામે બધું તું કહેવાય. તું છે ત્યાં સુધી હું છે, હું છે ત્યાં સુધી સામે તું છે. આ સાપેક્ષ છે. હું ન રીએ તો તું ન રીએ, તું ન રીએ તો હું ન રીએ. એટલે ભક્તિ માર્ગમાં તું ને મહત્વ આપ્યું, જ્ઞાન માર્ગમાં હું ને મહત્વ આપ્યું. ભક્તિ માર્ગમાં એમ કે તું ભગવાન, તું બધું, હું નહીં. આવી રીતે હું પણ એમાંથી છોડવાનું છું. જ્ઞાન માર્ગ એમ કે ભાઈ હું આત્મા છું, હું જ અનંત છું, આ બધું મારી અંદર જ છે. તો તું ને કોઈ છે જ નહીં. તો એ રીતે તું જ્યારે નથી રહેતું, પોતે જ સર્વરૂપ છે એવું સમજાય, ત્યારે પછી હું નો કોઈ મહત્વ નહીં, ખાલી હોવા પણ નહીં. તું ન રહે તો હું કોને કહ્યું? એવી રીતે આ ભેદ જતા રહેવા એ જ્ઞાન છે. તો જીવ, ઈશ્વર અને આ જગત, આવી રીતે 3 વસ્તુ આ રીતે એકબીજાને સંકળાયેલા છે. અને એ અંદરથી સ્વરૂપથી કોઈ ભેદ નથી, બાહ્ય બધાય ભેદ કલ્પાયેલા છે. તો આપણે ગયા વખતે 1 થી 10 શ્લોકમાં પુરુષોત્તમ યોગમાં ગયા શિબિરમાં આપણે આ બધી ચર્ચા કરી ગયા. પણ તમને થોડીક પ્રાથમિક ભૂમિકા ખ્યાલ લઈએ તો આગળની ચર્ચામાં કંઈક ખ્યાલ આવે કે આ વિષય શેના ઉપર આપણે ચર્ચા કરી દઈએ. બરાબર? એટલે આગળ આપણે 11મા શ્લોકથી પૂર્વ શ્લોકમાં એટલે કે 10મા શ્લોકમાં ચર્ચા શું છે તેની વાત કરે કે પૂર્વ શ્લોકમાં વર્ણિત તત્વને પુરુષો યત્ન કરવાથી જાણે છે. તેઓનામાં શું વિશેષતા છે અને જેઓ યત્ન કરવા છતાં પણ નથી જાણતા તેઓનામાં શું કમી છે
એ બધું આગળ બતાવે કે આ બધું ઈશ્વરને, જગતને, જીવને એ બધું જે અજ્ઞાનીઓ એને નથી જાણતા. જ્ઞાની ને અજ્ઞાની બે અહીંયા વસ્તુ કરે કે ભાઈ આ બધું ઈશ્વર આવા છે, જગત આવું છે, જીવનું સ્વરૂપ આ છે, આ બધું કોણ જાણે? તો જ્ઞાનીઓ જાણે. જેને વિવેક, જ્ઞાન, સમજાણું એ બધા જાણે. અજ્ઞાનીઓ આ બધું વસ્તુ નથી જાણતા. એ હું 10મા શ્લોકમાં આગળ આપણે આવેલો હોઈશું કે આ શરીર છોડીને જતા અથવા બીજા શરીરમાં સ્થિત થયેલા અથવા વિષયોને ભોગવી રહેલા પણ ત્રણેય ગુણોથી યુક્ત જીવાત્માના સ્વરૂપને અજ્ઞાનીઓ નથી જાણતા. અહીંયા જીવાત્મા શબ્દ આવે ને એટલે જીવ. ખાલી આત્મા હોય તો શુદ્ધ ચૈતન્ય સચ્ચિદાનંદ રૂપ છે. તો જીવ શબ્દ એવો એટલે ખાલી જીવે કહી શકાય. ઘણી જગ્યાએ જીવાત્મા હોય. જીવાત્મા એટલે જ્યાં સુધી અજ્ઞાન છે, આ દેહની સાથે આપણે જોડાયેલા છે, દેહને હું માનીએ, દેહને યારે તાદાત્મય છે, ત્યાં સુધી આપણે જીવ છે. સ્વરૂપથી તો આપણે શુદ્ધ બુદ્ધ, નિત્ય મુક્ત એવા સચ્ચિદાનંદ આત્મારૂપ છે, બ્રહ્મરૂપ છે, ચૈતન્ય છે. પણ જ્યાં સુધી એ આપણે જ્ઞાન નથી, સમજણ નથી ને આપણે દેહને હું માનીએ, અજ્ઞાનવશ તાદાત્મ્ય દેહ સાથે કરી લીધું, ત્યાં સુધી આપણે જીવ કહેવાય. તો શરીર જ્યારે છૂટે ત્યારે એ જીવ એક શરીર છોડીને બીજા શરીરને ધારણ કરે. આપણે જે આત્મા અહીંથી વિવેચન, આત્મામાં તો કોઈ ગતિ જ નથી, ક્રિયા નથી. આત્મા તો એક જ છે, અનંત છે. એમાં આવવા જવું નથી કે અહીંથી વાં જાય, વાં જાય, ક્યાં જાય? એના સિવાય બીજું કંઈ નથી, ક્યાં જાય? બીજી કોઈ જગ્યાએ નથી. એમાં કોઈ ગતિ નથી. તો સ્થિર ચેતના છે, એકદમ શાંત સ્થિર ચેતન. એમાં કોઈ ક્રિયા નથી. આત્મામાં, ચૈતન્યમાં કોઈ ક્રિયા નથી. ક્રિયા બધી પ્રકૃતિમાં. તો જે ક્રિયાશીલ હોય, બદલતું હોય, એ હંમેશા પ્રકૃતિ હોય, માયા હોય. એ સત્ય ન હોય. જે નથી બદલાતું ક્યારેક એને સત્ય કહેવાય. જે નથી બદલાતું એમાં કોઈ ક્રિયા નથી, કોઈ આરંભ નથી, અંત નથી, ચૈતન્ય રૂપ છે, એ સત્ય છે. તો આ બેને અલગ સમજવાય તો એના ગુણધર્મો પરથી સમજાય કે ભાઈ એકના ગુણ આવા છે, એકના ગુણ આવા છે. તો ખબર પડે ને કે અલગ ઘટાણ તો આપણે ખબર નથી. ભેળસેળ થઈ ગઈ, ખોટાને સાચું માની લીધું, સાચાને ખોટું માની લીધું. તો વિવેક થાય તો બે અલગ છે એમ આપણને સમજાય. એટલે વિવેકને જ્ઞાન કીધું. આ બે વસ્તુને અલગ સમજવી એ જ જ્ઞાન કીધું. ભજનમાં આવે આત્માને ઓળખાણ હોય, ભજન આવે ને આગળ કે કોયલડીને કાગરે રંગે રૂપે એક છે. એની બોલી થકી ઓળખાય. કોયલને કાગ પૂછે તો એ બોલે તો ખબર પડે. સામાન્ય રીતે જેને ખબર હોય તો ખબર જ કે દેખાય એટલે કાગડો છે ને કોયલ છે. સામાન્ય મેળાને તો એ બે હરખા જ લાગે, બે કાળા. અને જેને બહુ આ જ્ઞાન હોય થાય કે બે હરખા છે. એમાં આપણે કેમ કે આ જોજો માનો કે આ કાગડો કોયલ, તો એને કેવું પડે કે કાગડો આમ બોલે ને કોયલ આમ બોલે, એટલે બોલી પડે. તમારે ઓળખી લો, કદાચ બીજો કંઈ બહુ ખ્યાલ ના આવતો હોય. તો આ બધું સાધુ સંતો સાદી ભાષામાં પણ આપણને શાસ્ત્રોના સિદ્ધાંતની જ વાત કરી છે. એ જ ભેદ, વિવેક. આ વિવેક. પછી કે હંસલો ને બગલો રંગે રૂપે એક છે, એ તો એના આહાર થકી ઓળખાય. તો આમ જુદા જુદા ઉદાહરણ આપીને આપણે સમજાય કે ભલે ને બગલો ને હંસલો કદાચ આપણે બહુ ખબર ન હોય, તેમ થાય કે આમાં હંસલો કોને કહેવાય, બગલો કોને કહેવાય. ભાઈ અજાણ્ય રીતે એમ જ દે ને કે આમાં કોને કે મારે કેમ ખબર પડે? તો કે હા, એનો આહાર ઉપર છે. હંસલો માછલા ના ખાય પણ બગલો માછલા ખાય. તો એમ એ આહાર કયો, એના બોલી કયો, આ બધા એના લક્ષણ છે કે આનું લક્ષણ આ છે, આનું લક્ષણ આ છે. તો એના ઉપરથી બે અલગ છે સમજવું આ જ્ઞાન. આ વિવેક એ જ્ઞાન છે. વિવેક થઈ જાય કે દેહ અલગ છે, આત્મા અલગ છે. તો આપણે આ દેહ ભાવ જતો રહીએ, આત્મજ્ઞાન થઈ ગયું, પછી દેહ રહીએ તો નડતો ના, દેહ જતો રહીએ તો લેવા જવાનું થાય કે સંબંધ આપણે છીએ જ નહીં દેહ સાથે. અને થયોય નથી, થઈ શકે નહીં નથી. અને વાસ્તવિકતામાં સંબંધો તો છૂટે નહીં. લાખ ઉપાય કરો તો ન છૂટે. ખરેખર જો આની હારે સંબંધો તો એ કોઈથી છૂટે નહીં. પણ નથી, અજ્ઞાનવશ માનેલું છે. એટલે માનેલું છે એટલે છૂટી જાય. આપણે કંઈ ખોટું માની બેઠા, સાચી વસ્તુ સમજાય ત્યારે આપણે ન માની લઈએ, આપણે સ્વીકારી લઈએ. ઓહો, હું તો અટાણું આમ માનતો હતો, હવે સમજાણું આ તો આમ છે. તો બસ આ આવું છે, આ સત્સંગથી આ સમજવાનું છે. આપણે માની બેઠા કંઈ એ ભ્રમણાઓ, ભ્રાંતિથી માન્યતાઓ છોડવાની છે. આ બધાથી ધીરે ધીરે સમજણ આવે તો આપણે માની લીધું હોય ભ્રાંતિ છૂટી જાય ને જે વાસ્તવિકતા છે એનો આપણને બોધ થાય. એટલે અહીંયા કહે કે શરીર છોડીને જતા અથવા બીજા શરીરમાં સ્થિત થયેલા અથવા વિષયોને ભોગવી રહેલા પણ ત્રણેય ગુણોથી યુક્ત જીવાત્માના સ્વરૂપને અજ્ઞાનીઓને જ જાણતા. અજ્ઞાનીઓને તો કંઈ ખબર નથી. જ્ઞાનીઓને ખબર છે કે જીવ કોણ છે, આત્મા શું છે, એક શરીરમાંથી બીજા શરીરમાં કોણ જાય,
જીવ એટલે સૂક્ષ્મ શરીર. સૂક્ષ્મ શરીરમાં પ્રાણ, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર આ બધા સૂક્ષ્મ શરીરમાં. અને એથી આગળ કારણ શરીર છે. એ કારણ શરીર છે એ મૂળ પ્રકૃતિ છે, એને આપણે કારણ કહીએ. ત્રણ શરીર છે આપણે, સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ. કારણ એ અજ્ઞાન કયો, અવિદ્યા કયો, એને શબ્દ વાપરી શકાય, કારણ કે એમાંથી તો આ સૂક્ષ્મ અને સ્થૂળ ને બધું ઉત્પન્ન થાય. એટલે મૂળ તો એ છે. કારણ અજ્ઞાનમાંથી આ બધું ઊભું થયું, ભ્રમમાંથી આ ઊભું થયું. એટલે કે સ્વપ્નમાં એ બધું ઊભું થઈ જાય, કંઈ હોય નહીં. તો ઘણા કીધા કે આ કોનીએ બને, એમ કેમ ભાઈ ખરેખર બન્યું નથી, કોઈ બનાવ્યું નથી, ભ્રમણા છે. આખું યોગ છે રામાયણમાં આવી આપણા મહાપુરુષો વેદાંતમાં એ કીધું ભાઈ જગત ઉત્પન્ન જ નથી થયું. રામ ભગવાનને આપણા જેવો પ્રશ્ન એને કરે વશિષ્ઠ મહારાજ કે તમે કેવું ઉત્પન્ન થયું તો દેખાય શું પામે? દેખાય તો કે જ્યાં સુધી નહીં જાણે ત્યાં સુધી તો નિંદરમાં દેખાય બધું. ઝાંખો નહીં ત્યાંથી તો સપનું જ દેખાય, ત્યાં સુધી ખબર ન પડે. જાગ્યા પછી બધા આપણે સ્વીકારી લઈએ તો ખોટું હતું, બધું તરત ભૂલી જાય ગમે એવા સપના હોય. કારણ પછી તો સમજાય કે બધું સમજાવવાની જરૂર પડે. તો જાગવું એટલે કે પોતાના સ્વરૂપને જાણવું, એ જાગવું છે. આને અજ્ઞાનને નિદ્રા કીધી. નિદ્રા કોઈ બીજી નથી, અજ્ઞાન એ નિદ્રા. એટલે કારણ શરીર સુષુપ્તિ છે એ નિદ્રા છે. એ કારણમાંથી આ સૂક્ષ્મ જગત ઉત્પન્ન થાય, એને આપણે સ્વપ્ન કહીએ, અને આ પછી એમાંથી વિકસિત થઈને આ સ્થૂળ શરીર ઉત્પન્ન થાય. તો એવી રીતે આ જેને જાગવું કહીએ, આ જાગવું નથી. આ પણ એક અવસ્થા છે મનની. આ સ્થૂળ છે, સ્વપ્ન સૂક્ષ્મ છે, અને સુષુપ્તિ નિદ્રા છે એ કારણ છે. એથી એ સૂક્ષ્મ છે. બધું રાત્રે સુઈ જાય ત્યારે એ કારણમાં બધું લઈ પામી જાય. એટલે આપણે નિંદરમાં ઉઠી કે મને કહું આ સપના હોય એ વળી થોડા ઘણા યાદ રાખીએ. તો એ સપના હોય ત્યારે આપણે સૂક્ષ્મ હોય, અર્ધ જાગૃત મનની અવસ્થા ત્રણેય છે. જાગૃત, સપન, સુષુપ્તિ ત્રણેય મનની અવસ્થા. અને મન છે એ માયા છે. એટલે કે મન એ મનુષ્યના કારણ બંધ મોક્ષ છે. મનથી બંધાણા, મનથી છૂટવાનું છે. મન જ કારણ છે. આ બધું છે એ મન. મન એવું નથી આ મગજમાં ક્યાંક રહેલું છે આવું. આ બધું જગતરૂપ જે કંઈ દેખાય એ મન છે. એને દેખાવા જોયું છે એ આપણે સમજી લેવાનું. મનમાં વિચારો આવે, ભાવો જાગે, યાદો, કલ્પનાઓ, સ્મૃતિઓ બધું આવ્યા કરે ને જયા કરે. પણ એ બધાને જાણે જ કોણ? આપણે એ તરફ ધ્યાન દઈએ તો ખબર જ પડતી કે આવા પાછા આપણે કહીએ આ ખરાબ વિચાર આવે, મને ખરાબ વિચાર આવે, મને આ સુખ દુઃખ થાય. મને નહીં સમજાઈ જાય તો મને ને મનને એ મનમાં આવે વિચારો જાય. આપણે તો એનાથી અલગ એને જાણી રહ્યા કે આ વિચાર આવ્યો, આ ગયો, આ સુખ દુઃખ આવ્યા ગયા, આ ભાવ કંઈક ગુસ્સો, કામ, ક્રોધ, લોભ એ આગા જતા રહ્યા. આ જિંદગીમાં કેટલું વયું છે, સતત વયું જાય તો ને આપણે એને જાણી રહ્યા. આપણે ક્યાંય ગયા આડાવડા થયા, આકડામાં આટલા વર્ષ થઈ ગયા ત્યાં આગા પાછા થયા ક્યાં? આપણે તો એવાની વાત છીએ. એવા તો કંઈક વહી ગયા વાવાઝોડા, તો એ આપણામાં કંઈ ફેર પડ્યો નથી પડતો. ફેર ક્યાંથી પડે? આપણે એને લેવા દેવા જ નથી. આ તો આપણે ભ્રમણા છૂટતી નથી. બસ મને આમ થયું, હું દુઃખી, હું સુખી. તો એ હું નથી. એ મનમાં વૃત્તિ, સુખ દુઃખની વૃત્તિઓ મનમાં ઉભી થાય, વિચારો એમાં આવે, કલ્પનાઓ, યાદો, ભાવ બધું મનની અંદર ઉભો થઈ ગયો. પણ મનમાં એ કાયમ નથી રાખ્યું. કાયમ ક્યાં લે? તો વયું જાય. કેટલા વિચારો આવે, કેટલા અંદર તરંગો ઉકેલ રહ્યા છે. તો એમાંય નિત્ય નથી, મનમાંય નિત્ય નથી રહેતો. તો પછી આત્મામાં ક્યાં થયું? આત્મામાં તો કંઈ લેવા દેવા જ નથી. ને એ બધાને જાણીએ એટલે આપણે એનાથી અલગ છે. આ વસ્તુ સમજવાની છે. એ જણાય ને આપણે વિચારો આવે, યાદો આવે, કલ્પના, જે કંઈ ભાવ ઉઠે એને આપણે જાણીએ ને એ બધું ધ્યાનથી આપણે ખબર પડે બધું આવે ને જાય છે. તો એ જાણીએ છે એ સાબિત કરે કે આપણે તો ચેતન છે. ચેતન હોય તો જ જાણે. બીજું આપણે એનાથી અલગ હોય તો જ જણાય. એટલે એ અને બીજું એ બધા બદલનારા છે, સાચા નથી. આ વસ્તુ સમજી લ્યો. પાયાનો સિદ્ધાંત આ જ સમજવાનો. વિવેક કરવો હોય તો આ રીતે થાય કે હું અલગ હાલ કેવી રીતે? તો એ બધા મને જણાય. વિચારો આવે જાય, સુખ દુઃખ, આ તે કલ્પનાઓ, ભૂતકાળની યાદો એ બધું આવી રહ્યું, જઈ રહ્યું. બસ એ હું જાણી ગયો એટલે હું અલગ છું અને હું બદલાતો નથી. હું ચેતન્ય છું એટલે જાણું છું. એ આ બધા વયા જાય કે આપણે તો અહીં એવા ને એવા વિભાગ. આત્મા તો એવો ને છે, અહીંયા અત્યારે જ છે. એ ક્યાંય થોડું વહી ગયો કે કોઈ દેખ્યું કે હું નહોતો ઘડીક વાર, કે હું નહોતી ઘડીક વાર. કારણ કે નિત્ય છે. આપણે છીએ જ. અનુભવ અત્યારે થઈ રહ્યો કે હું છું. બસ એ તો છે આત્મા. એટલે તો કીધું તણખલા આવે ડુંગર છે. આ તણખલું જ આડું છે પણ ડુંગરને ઢાંકી દઈએ એમ અજ્ઞાન
એની કોઈ સત્તા નથી, પણ છતાં ઢાંકી દે. એટલે કે એ વિમૂઢ છે, અજ્ઞાની જેનો આવું બધું જાણતા નથી. જીવ કોણ છે, જગત શું છે, એક શરીરમાંથી બીજા શરીરમાં કોણ જાય, જન્મ ધારણ કરી કોણ કરે. કારણ કે આપણે કહીએ ઘણી વાર કે મરી જાય છૂટી, આ મરવાથી નથી છૂટાનું શું કામ? મરવાથી છૂટાતું તો બહુ પહેલું થઈ જાય, બહુ દુઃખી જાય તો ઘણા ઘણી અવગોળ છે, ગરીબમાં શું થઈ જાય, આપણે છૂટી જાય. પણ એવું નથી, મરવાથી છૂટાવું. કારણ કે આ તો સ્થૂળ શરીર અહીંયા પડ્યું છે, ખાલી ઉપરનું ખોખું. જે મૂળ મુદ્દો છે એ તો એ જ જીવ છે, અહંકાર એમાં છે, સૂક્ષ્મ શરીરમાં હું પણ અનુભવ. હવે સૂક્ષ્મ શરીર આવે તો આપણે જોડાયેલા છે કે આ એક જ અલગ થયું, ખાલી ઉપલું સ્થૂળ શરીર. સૂક્ષ્મને આ કારણ, હજી તો કારણ મૂળ મુદ્દો છે, હજી અજ્ઞાન ક્યાં ગયું? અજ્ઞાન છે ત્યાં સુધી હું બુદ્ધિ છે, ત્યાં સુધી એની યારે સૂક્ષ્મ કારણ હારે આપણે જોડાયેલા, ત્યાં સુધી કોઈથી મુક્ત ન થાય. એટલે જ્ઞાન વિના કોઈથી મુક્તિ. વાસ્તવિક જ્ઞાન થાય ત્યારે ત્રણેય શરીરથી હું અલગ છું સમજાય. સ્થૂળ સૂક્ષ્મ કારણ ત્રણેયથી હું અલગ છું કે સમજાવો જ્ઞાન, ત્યારે આપણે એટલે આ અહીંયા ભગવાન કે અજ્ઞાની જનો આવું બધું નથી કરતું. જ્ઞાન ચક્ષુવાળા જ્ઞાની મનુષ્યો જાણે. જ્ઞાન ચક્ષુ એટલે વિવેકના, આ કોઈ આંખ નથી જ્ઞાની, કોઈ આપણે કહીએ કે ત્રીજું નેત્ર, ત્રીજું કોઈ નેત્ર નથી, જ્ઞાન દ્રષ્ટિ નથી. જ્ઞાન એટલે કોઈ દ્રષ્ટિ, એટલે સમજણ આવી જ્યારે આવે એને જ્ઞાન. એ કોઈ આંખ નથી, કોઈ દ્રષ્ટિ નથી. એટલે એના અનુસંધાનમાં જ આગળ પછી 11મા શ્લોકમાં કહે કે આજે જે પુરુષો યત્ન કરવા જોઈએ, આ જ્ઞાની કોને કહેવાય? કે જેને પ્રયાસ કર્યો, સાધના કરી, ભજન કરી, પ્રયાસ કહેવાય, પુરુષાર્થ કહેવાય. તો એ કર્યું એ જાણે કહેવાય. હવે તેઓનામાં શું વિશેષ? આ જ્ઞાની છે જે જાણે છે એનામાં શું વિશેષ છે? અજ્ઞાની જ્ઞાનીમાં કંઈક વિશેષતા હોય ને, અજ્ઞાનીની વિશેષતા જ્ઞાની તો બે અલગ થાય ને. આમાં કંઈક વિશેષ શું છે? અજ્ઞાની જેવો દેખાય પણ આનામાં કંઈક વિશેષ છે ને, તો એ જાણે ને, તો એને જ્ઞાન થાય, એને સમજાય બધું સત્ય શું છે, અસત્ય શું છે. એટલે અહીંયા આગળના શ્લોકમાં એ વાત કરે કે એનામાં વિશેષતા છે, અને જેઓ યત્ન કરવા છતાં પણ નથી જાણતા તેઓનામાં શું કમી છે? જે જાણે છે એનામાં શું વિશેષતા છે, ઓલા નથી જાણતા એનામાં શું અધુરાશ છે, ક્યાંક ખામી છે ને? શેના કારણે નથી જાણતા? તો એનામાં કમી કયો, અધુરાશ કયો, ખામી કયો, જે કંઈ છે એ અહીંયા હવે 11મા શ્લોકમાં આગળ ચર્ચા કરશે. યતંતો યોગિનશ્ચૈનમ પશ્યન્તિ આત્મનન્ય સ્થિતમ યતંતો અપ્યકૃતાત્માનો નૈનમ પશ્યન્તિ ચેતસઃ. અહીંયા 11મા શ્લોકમાં છે કે યત્ન કરનારા યોગીજનો પોતાના હૃદયમાં સ્થિત આ પરમાત્મા તત્વનો અનુભવ કરે છે. યત્ન કરવા એટલે સાધના, ભજન, જેને કંઈક પ્રયાસ તો આપણે કરીએ દિવસ રાત, પણ આપણો પ્રયાસ સંસારના વિષયો પ્રાપ્ત કરવા માટે, આત્મજ્ઞાન કે પરમ તત્વ માટે પ્રયાસ કોઈ નથી કરતા. એટલે પુરુષાર્થ 4 પ્રકારના કીધા ને, ધર્મ, અર્થ, કામ, મોક્ષ. આપણે તો ધર્મમય પુરુષાર્થ થઈ ગયો, કામ અને અર્થ આ બે. ધર્મમય પુરુષાર્થ કરે નીતિ ઉપર ચાલો, ભલે તમે વિષયો ભોગવો, સંસાર જોઈએ, હજી નથી છૂટતો, વાંધો નહીં, પણ ધર્મમય કરો. એટલે કે અનીતિથી જો મેળવીએ તો એ ધર્મ ન કહેવાય. નીતિપૂર્વક તમે કામના ભોગવું, કામના આવે તો વાંધો નહીં, ભોગ ભોગવું, સંપત્તિ આથી એટલું કરો, બધું વાંધો નહીં, પણ અનીતિથી કરો ત્યારે ધર્મમય પુરુષાર્થ એને ના કહેવાય. ધર્મમય પુરુષાર્થ જો હોય એટલે કે શુભ કરો, અશુભથી નહીં. કોઈને મારી કૂટી છેતરીને જેમ તેમ કુંડાળા કૌભાંડ કરીને, ભેળસેળ કરીને, આ બધું કરીને બધું કરીએ છીએ આપણે, એને ખબર છે, પણ એ ધર્મમય પુરુષાર્થ નથી. તો ધર્મમય પુરુષાર્થ શું કે તો મનનું સુખ મળે, કમસે કમ મનની શાંતિ. તમે નીતિ ઉપર હાલતા હશો, કોઈના બાપની બીક ન હોય, એટલે 1000 ખોટા કરતો એ રાતે હું એની સ્વપ્ન એના જવા થાય, પોલીસ આવી, આ ટેક્સ વાળા, ઓલા ડિપાર્ટમેન્ટ એટલે આ મારું ક્યાંક ખોટું ઉઘાડું પડી જાય તો વળી કાલે પાછું કૌભાંડ થાય. આપણે પછી એમાં ઢાંકવામાંથી ગવરાના થાય. પછી એકાદનું 2-5 ને ઢાંકો 2-5 ઉઘાડા થાય. એ શાંતિથી કોઈ હુઈ ના કરી, ભોગવી ના કરે, ભેગું કરી નહીં, ભોગવી ના હોય. એટલે કીધું ધર્મ વિના મનની શાંતિ ન હોય. શુભ ન કરો જીવનમાં, અશુભથી કોઈની શાંતિ ન મળે. ભય, ચિંતા, જે કંઈ બધું થાય અશુભ. એટલે કોઈને લૂંટવો, ચોરવો, મારો, કૂટવો, એને કોકને દુઃખી કરીને દે, એ જ અધર્મ છે.
પરહિત શરીર ધર્મ નહીં, પર પીરમસમ નહીં અધમાય. આપણે કોઈકને દુઃખ આપીને જ્યારે ગ્રહણ કરીએ ત્યારે એ અધર્મ છે. તો દુઃખ આપ્યું હોય પછી દુઃખ જ આવે, એ એનું પરિણામ છે, આ ફળ છે. દુઃખ આપ્યું હોય સુખ ના આવે કોઈ જાય. એ તો જે વાવો એવું જ નડે. વાવડો વાવે તો બાવાર આવે, આંબો વાવો તો કેરી આવે, એમ ફેરફાર ન થાય. એટલે આ યત્ન કરવાના કેવા છે એની એ મોક્ષને પુરુષાર્થ કરવો એ અહીંયા વાત આવે. આપણે ધર્મ, અર્થ અને કામ, એટલે ધર્મ અનુસાર કામના ભોગવવું. ઈચ્છા તો ઘણી હોય, ભોગ તો ભોગવવા છે, સંસારીઓને તે જ હોય ને. પણ ધર્મ અનુસાર પુરુષાર્થ કરવો, ધર્મ અનુસાર એ ભોગ ભોગવો. ભોગ ભોગવવામાં સંયમ, નિયમ, એમાં મર્યાદાઓ આપી પુરુષાર્થ કરવો. તો કમસે કમ અર્થથી શરીરનું સુખ મળે. પૈસા સંપત્તિ ભેગી કરો એના જે શરીરનું સુખ મળે, ભોગ મળે, સગવડો આ તે, એ શરીરનું સુખ. આરામ નહીં બેઠું કંઈ કામ નથી કરવું, ગાડી લેવું, હેલિકોપ્ટર, પ્લેનો આવી ગયા, ફલાણું આમ પાણી માગે તો દૂરદાન આપણે નથી કહેતા ભાઈ બહુ ભક્યો, ખાટલે બેઠો મજા કરે, ખુરશી બેઠું એસી ઓકેશન બેઠો, પંખા કરે, ફટાવાળા દવા બેઠા લાગે. તો એ બધા એ અર્થ છે. સંપત્તિને લીધે સગવડો ઊભી થઈ ગઈ. પણ તમે એસી ચેમ્બરમાં બેઠા બેઠા સુખી હોય એવું કંઈ જરૂરી નથી. ન્યાય પસીનો વળી જતો. હેલિકોપ્ટર ટ્રેનમાં બેઠો હોય તો ન્યાય હક ન હોય. રાજમહેલ બનાવ્યો તો એને નિંદર ન કરી શકતું. એટલે એવું કંઈ નથી કે આ કરવાથી સુખ મળે. આ શરીરનું સુખ મળે, આરામ. હવે બહુ શરીરથી ન કષ્ટ વેઠવું પડતું. એટલે કામનાઓથી પ્રાણનું સુખ મળે અને ધન સંપત્તિથી શરીરનું સુખ મળે, ધર્મથી મનનું સુખ મળે. પણ જે આત્માનું સુખ છે, પરમ સુખ, પરમાનંદ છે, એ તો મોક્ષમય પુરુષાર્થ છે. મોક્ષમય પુરુષાર્થથી જ યાદ છે. આપણે જ્યારે નિષ્કામ ભાવે ઈશ્વર તત્વને, પરમ તત્વને, પોતાના આત્માને જાણવા માટે જે કંઈ પ્રયાસ કરીએ, સત્સંગ, સાધના, ભજન, જે કંઈ વાંચન, આ બધું કરી રહીએ આપણે મોક્ષમય પુરુષાર્થ છે. જો કામના ન હોય તો, કામના હોય તો પછી એને મોક્ષમય નથી. એમ એ હોય કે મારે આ મળી જાય, આ બધું કરવાથી હજી તો આપણે એમ જ હોય કે આ બધું જાણીને કે ફાયદો ગણાય મને ભગવાન ધ્યાન કરવો એનો ફાયદો. આપણે નફા તો જ વિચારીએ કે સત્સંગ કરવા જાય ફાયદો ફાયદો શું છે એને ખબર. એને તેમ કે આ કંઈક સિદ્ધિ મળી જાય, પૈસા રાતો આવી જાય, કંઈક આપણું ધાયલું થઈ જાય ને ઈચ્છીએમ થઈ જાય તો ફાયદો થયો કહેવાય. એ ભાઈ મને ફેસબુક મળે તો વારે વારે આવા પ્રશ્નો કે કેમ સમજાવવા. સમજાય તો ફાયદો ફાયદો છે, અને નકર ન સમજાય ને તો આ તો બધો ગેરફાયદો છે સત્સંગે. બુદ્ધને કોકે પૂછ્યું કે તમે આટલા વર્ષ કઠોર તપશ્ચર્યા કરી અંતે હું મેળવ્યું? બુદ્ધ કે મેં કંઈ મેળવ્યું નથી. ઉલટાનો મેં મારું માન્યું કે બધું જતું રહ્યું. હવે જે અજ્ઞાની છે તેમ કીધું જતું રહ્યું તો આમાં શું ફાયદો? તો કરાય આપણે ભાઈ જતું રહ્યું એ જ તો મોટો ફાયદો છે. જે મારું માને બેઠો તો એ છૂટ્યું એમાંથી, એથી મોટો કયો ફાયદો? કારણ કે એ જ તો બંધન હતું. મારું માની બેઠો તો એ સમજાય ગયું એટલે છૂટી ગયું, છોડવું નથી પડ્યું. છૂટેલું છે એ સમજાય ગયું કે આ ક્યાં આનું કંઈ છે. શરીર તો નાતો જ નથી, તો પછી આ મારા કેવા? આ શરીર જ મારું નથી, હું નથી, તો આ ક્યાં નહીં? તો હું ને મારું છૂટી ગયું એ જ મોટો ફાયદો. પણ હવે આપણે તો આવામાં હિસાબ કરતા હોય તો આવા નફા થતા વિચારે. કોઈ કહે કે માથું મૂકવું તો ત્યાં જવાય નહીં. માથું આ મૂકવાનું નથી. તો શરણાગતિની વાત છે. એ તો જો સમજાય નહીં તો આપણા ભદ્રોમાં ને તો મરવું પડે. તો આપણે કે મરાય જવાયમાં એમાં પડાય નહીં કે માથા પર. મને કંઈ બેંકમાં ઓફિસર હું ક્યારે જાઉં તો બે હાડી પૂછે કે તમે કંઈ કરો સાધન? મને પાછા પૂછે આ હું છે મને કે વાંચો આમ તો આમ કરો સારું કરો કંઈ બધું ના ના એમાં બહુ ઊંડું ઉતરાવા જેવું નથી. મને સમજાઈ ગયું ઠીક છે. બહુ ઊંડું ઉતરીએ તો આમાં જીવન જીવાય નહીં કે છે. એને બે હાથમાં લડવાય, એને આ મૂકવું નથી ને ઓલું જોયું, આ તો પકડી રાખવું છે, આ તો જવું જ નથી. અને પછી ભગવાન કોઈ એનું હડેવાની વસ્તુ છે. આ પેકેટ હિત તો નડે છે. એટલે આપણી હાલત આવી છે. એટલે મરવાની વાત આવે ને કે અહીંયા જવાય. હકીકતમાં મરવું આ છે, જ્ઞાન થવું એ જ મરવું છે. આ હું જે માનેલો તો હું જતો રહ્યો ને માનેલો એ જ મરવું છે. હવે શરીર મરે તો એ શું લેવા દેવા? હવે ભય ન રહે. આ માનેલો હું જતો રહ્યો, સાચો હું તો અમર છું, અજર છું, અવિનાશ છું, બ્રહ્માસ્મી જાણવા મળ્યું તો આમાં મેળ્યો કે અવતાર અમર થઈ ગયો. મરીને અમર થવું આ તો આવી કળા છે કે મરીને અમર થવાની.
એટલે કોણ મરે? અહીંયા મરવા જન્મની વાત, આ શરીરે રહે બધું રહે, પણ તમે જે શરીરને હું માનતા તે ભ્રમ મરી ગયો, અહંકાર મરી ગયો, દેહ ભાવ મરી ગયો. હવે તમે અટાણેથી મુક્ત જ છો ને અમર છો, નજર છો, ખબર પડી ગઈ. તો આ દેહ કે જગત એ દેખાય આમ, પણ હવે એને કંઈ નડતું નથી. એ હવે આપણે નડતું નથી, આપણે બંધને નથી કરે, અને એની યારે નાતો છે જ નહીં. સમજાઈ ગયા પછી શું નડે? આમે તો આપણે શું નડે? દોરડું હરફ નું કામ દેખાતું ભ્રમ હતો ત્યાં. હવે ખબર પડી ગઈ તો દોરડું પડી ગઈ, આપણે શું નડે? હવે ખબર પડી ગઈ દોરડું હરફ ન બત્તી કરીને જોઈ લીધું. આ બત્તી આ કરવાની છે, જ્ઞાન સમજણથી જોઈ લીધું કે હકીકતમાં હું દેહ કરું, હું દેહ છું, હું તો અંદર આત્મા છું. પણ આત્માને ન જાણવાથી આત્માને બદલે પોતાને દેહ માને. ગામડામાં ખેડૂતોને ખબર દોરડામાં ભ્રમ કેમ થાય. ઘણી વાર શહેરમાં જતા ના હોય કંઈ ખબર ન પડે, પણ ખબર છે આપણે દોરડું છે ને, દોરડામાં એક ભ્રમ ક્યારે થાય? આ અંધારું ન પણ હોય ને, હા અંજવાળું હોય તો જ ભ્રમ થાય. જો વધારે અંધારું હોય તો દોરડું જ દેખાય ને, પછી હરફનો ભ્રમ થવાની ક્યાં વાત આવે? દોરડું જ દેખાય ને, એવું અંધારું હોય તો ક્યાં ભ્રમ થાય? હા અંજવાળું હોય તો ખબર પડે કે દોરડું છે, તો પણ ભ્રમ ન થાય. પણ બહુ અંજવાળું ન હોય, બહુ અંધારું ન હોય. આપણે સમય સાંજે ને દિવસ હજી હાથની ગયો, હાવ અંધારું નથી, અથવા રાતે કંઈક ઝાંખું ઝાંખું હોય પ્રકાશ, એટલે પેઢીઓ દોડું ને આકાર વાંકરનું તો પડે હરફ દેખાય. એક તો અંદર બેગ ને સંસ્કાર ને હરફના પેઢ્યા છે, એટલે આપણે એવું તરત ભ્રમ થઈ જાય. એટલે મનુષ્ય પણ એવી મધ્યમ અવસ્થામાં છે. આ પશુઓને ભ્રમ નથી થતો, એ હરફ પેઢીઓથી જઈને આમ કરે. હું ઘણી વાર વિડીયો જોતો તો હરફ આવે બાજુમાં વાંદરો પકડીને રમાડે એને, ગળામ નાખે નામ કરે. હરફ બિચારો થાય કે એની ભાગો ના મને ક્યાં ફસાઈ ગયા. એને એ ખબર નથી કે આ દોરડું છે, હરફ છે. તો અજ્ઞાન છે એને એ ખબર નથી. એને પૂરું જાગી ગયા એને ભ્રમ નથી. હવે મધ્યમાં છે, હજી આપણે પૂરા જાગ્યા નથી, પૂરું જ્ઞાને નથી થયું. તો મનુષ્ય, આપણી સ્થિતિ મનુષ્ય તરીકે મધ્યમ અવસ્થા છે, મધ્યમાં છે. સંપૂર્ણ જાગ્યા નથી અને સંપૂર્ણ કંઈ પશુ લેવાય નથી. આપણે બધી ભગવાને સમજવાની દીધી. એટલે આવી રીતે આવું અજ્ઞાન ભ્રાંતિ દેહમાં થઈ જાય. એટલે બે વસ્તુ ટૂંકામાં કીધી કે અહીંયા જ્ઞાની અને અજ્ઞાનીની વિશેષતા બતાવે. ભાઈ જ્ઞાની આ કે જેણે આ પોતાના સ્વરૂપને જાણી લીધું, જ્ઞાની છે, અને અજ્ઞાનીઓને આ કંઈ ખબર નથી પડતી. કંઈ પણ વસ્તુનો ખ્યાલ જ નથી. હું કોણ છું, આ શરીર હું છે, જગત હું છે, જીવ હું છે, ઈશ્વર હું છે, એ બધું કોઈ પણ વસ્તુને એને જ્ઞાન નથી. દરેક જગ્યાએ અજ્ઞાન જ દુઃખનું કારણ છે. સંસારનું આત્મા પરમાત્માને વ્યવહારમાં ન જાણતા એટલે દુઃખી દીધો. ખબર ન હોય તો બે ગયા બસમાં આગળ જઈને પછી ટિકિટ કાઢી કે ક્યાં જાઓ તો તમે ખંભાળી આવ્યા. અરે ભાઈ આ જુનાગઢ જાય, તમે ક્યાં મંગળી ગયા? એ અજ્ઞાન. એને ખબર નથી કે આ બસ ક્યાં જાય, આ બોર્ડમાં હું લખ્યું, પૂછવું જોઈએ કે ન જોઈએ. આ બસ કંઈ ખબર નથી. તો આ વ્યવહારમાં દરેક જે વસ્તુનું જ્ઞાન હોય એને કોઈ દી તમને બીક ન લાગે, નિર્ભયતા તમને ખબર છે કે જે વસ્તુ આપણે ખબર ન હોય ને એને લાગે આમ થાય આમ થાય, ક્યાંક ક્યાંક અવરેસ્તે ચડી જાય, કંઈક ભૂલ કરી દેશે. એ બધાનું કારણ મૂળ અજ્ઞાન છે. તો વ્યવહારમાં પણ અજ્ઞાનથી જ આપણે દુઃખી થાય. અને અંતે સંસારનું જે બંધન છે એ પણ અજ્ઞાન જ છે. અજ્ઞાન એટલે કોઈ વસ્તુ સત્તા નથી એની. અજ્ઞાનને કોઈ સત્તા નથી. અજ્ઞાન એટલે જ્ઞાનનો અભાવ. જ્ઞાન ન હોય ને એને અજ્ઞાન કહેવાય. એટલે અજ્ઞાન એવી કોઈ વસ્તુ અલગ નથી. અજ્ઞાન હોય તો જ્ઞાનથી કેમ દૂર થાય? પણ અજ્ઞાન છે નહીં. જ્ઞાન નથી આપણી પાસે, એટલું જ સમજવાનું. જ્ઞાન આવે તો એ ભ્રાંતિ ટળી જાય. એમ અંધારાની કોઈ સત્તા નથી. પ્રકાશ ન હોય ત્યારે અભાવમાં અંધારું દેખાય. પ્રકાશ આવે તો અંધારું એ કોઈ. એમ જ્ઞાન એ અજ્ઞાનનું વિરોધી છે. જ્ઞાન આવે તો અજ્ઞાન રહે નહીં. પ્રકાશ આવે તો અંધારું કોઈ દે રહે કોઈ દે કે ભાઈ આમ કરો દીવ ગયો બધું અંધારું કરવાનું છે, એવું કોઈ દી થયું કોઈ. એટલે કે યત્ન કરનારા યોગીજનો પોતાના હૃદયમાં સ્થિર આ પરમાત્મા તત્વનો અનુભવ કરે છે. આ જ યત્ન કરનારા પુરુષાર્થ, મોક્ષમય પુરુષાર્થ, ભજન, સત્સંગ જેને સાધના કરી યત્ન, સાચી દિશામાં યત્ન થાય, પ્રયાસ થાય તો ખબર પડે. યત્ન અહીં યત્ન કરનારા કહેવાય. યત્ન શબ્દ એટલે પ્રયત્ન. વારે વારે પ્રયાસ કરો, પ્રયાસ કરો, પ્રયાસ કરો. યોગમાં સૂત્રો છે આપણે. સમાધિ કોને કહે? ચિત્તવૃત્તિ નિરોધ. મનના તરંગો બધા શાંત થઈ ગયા, અંદર બધું સ્થિર થઈ ગયું, શાંત થઈ ગયું, એને સમાધિ કહેવાય.
ચિત્તની વૃત્તિ એટલા મનમાં તરંગો કે યાદો, કલ્પનાઓ, ભયને, ચિંતાઓ, રાગને, દ્વેષને એ બધા તરંગો ઉઠા કરે, એ બધું થઈ ગયું શાંત. ચિત્ત એટલે આ મન કે અંતઃકરણ કે એમાં જે કંઈ ઉઠી ગયું છે આ બધું, એ તરંગો શાંત સ્થિર થઈ જાય, સમાધિ વાર્તા છે. પછી કે એમાં સ્થિતિ શું હોય સમાધિનું, કોને કેવી? તો કે તદા દ્રષ્ટુ સ્વરૂપ અવસ્થાના. એ સ્થિતિ જ્યારે થાય ત્યારે તમે તમારા સ્વરૂપમાં હોય. મન શાંત થઈ જાય અને જે સ્થિતિ હોય ને એ જ તમારું સ્વરૂપ, એ તમે પોતે દ્રષ્ટા. આ બધું દ્રશ્ય તરંગ છે, દ્રશ્ય ન રહે તો દ્રષ્ટા પોતે તદા દ્રષ્ટુ સ્વરૂપે અવસ્થા. સ્વરૂપ એટલે પોતે પોતાનામાં સ્થિર થઈ. અટણ સુધી આપણે તો પોતાના ખબર જ નથી. આ માનેલો હું કાલ્પનિક રોબોટની જેમ આપણે યંત્રો જીવી રહ્યા છીએ. તો એ માનેલો હું છે એ અહંકાર કીધો. સાચો હું તો આત્મા છું, હુંને છોડવાનું નથી. પણ આ શરીર હું છું એ ભ્રમ છોડવાનો છે. હું તો આત્મા છું, બ્રહ્મ છું. આપણે અહમ બ્રહ્માસ્મિ કહીએ તો ન્યાય હું તો રહ્યો ને, તો એ ક્યાં નડે? એ તો જ્ઞાનનો હું છે. એ તો વાસ્તવિક પારમાર્થિક અહમભાવ કીધો. આ વ્યવહારિક અહંભાવ છે. જે હું શરીર છું એ બધું વ્યવહારિક અહંકાર, અને હું બ્રહ્મ છું, આત્મા છું, ચૈતન્ય છું, પોતાના સ્વરૂપને જાણી પછાર કરે તો હું તો રહીએ, પણ એ હું કોઈ અહંકાર નથી. પોતાનો અસ્તિત્વવાચક અનુભવ છે કે હું આ છું. એ હુંનો નડતો નથી. આ શરીર હું છું એ મારી બીજી નથી, તો એને જ અહંકાર કીધો. એ ઉત્પન્ન થયેલો પ્રકૃતિનો અંશ છે. એટલે તો આજે સર્ગની ઉત્પત્તિ બતાવે ક્રમે કે જગત કેવી રીતે ઉત્પન્ન થયું. મૂળ પ્રકૃતિમાંથી. મૂળ પ્રકૃતિ તો પરમાત્માની શક્તિ છે, પરમાત્મા સાથે અભિન્ન રહેલી. એમાંથી શરૂઆત થાય ત્યારે પહેલી સમષ્ટિ બુદ્ધિ ઉત્પન્ન થાય. બુદ્ધિમાંથી અહંકાર થયું. અહંકારમાંથી પછી આ સૂક્ષ્મ ભૂત અને પંચ માત્રાઓ, એમાંથી ઇન્દ્રિયો ને મન ને બુદ્ધિ ના સ્થૂળ બધા પદાર્થ નામ રૂપ બધું એવી રીતે ઉત્પન્ન થઈ. તો આવે ને કે મૂળ બુદ્ધિમાંથી અહંકાર ઉત્પન્ન. અહંકાર એ પ્રકૃતિનો છે, એટલે એ પણ કાલ્પનિક છે. આ અહંકાર નડે એટલે હું શરીર માનું એ નડે. અને એ જ્ઞાન થાય એટલે જતો નહીં. એ જે માનેલો હું જ ન રહ્યો ને હવે, હું આત્મા સમજાઈ ગયો ને, એ જ વાસ્તવિક મરવું છે. અને એ મરણ થયા પછી અમર થઈ જતા છે. પછી એને મરવા જન્મ ન રહ્યો. એટલે ઘણીવાર શબ્દો પણ આપણે ન સમજાય તો બી જાય કે ઓ મરવાની વાત કરી ના જવાય, મરાય. તો એ શબ્દો ઘણીવાર ભજનોના સંતોના શબ્દો આવા બાઇબલમાં રિસરેક્ટ એટલે જીસસ મરી ગયો તો પાછો સજીવન થયું. તો એ કંઈ આવું નથી કે દેહથી મરી ગયા પછી પાછો પ્રગટ થયો, એવું નથી. મરી ગયો પછી પ્રગટ થયો એટલે એ પુનર્જન્મ દ્વિજ આ છે, બીજો જન્મ. એને બીજો જન્મ કીધો. અને બીજો જન્મ જેને કહે એને દ્વિજ શબ્દ એને માટે દ્વિજ એટલે બ્રાહ્મણ આમ તો કીધો, પણ સાચો દ્વિજ તો બીજી વાર જન્મો એ સાચો બ્રાહ્મણ. આ જન્મથી બ્રાહ્મણ નહીં, એ બ્રાહ્મણની વાત નથી. બ્રહ્મ તત્વને જાણ્યું એ બ્રાહ્મણ. તો દ્વિજ એટલે બીજો જન્મ. બીજો જન્મ કયો? આત્માને જેને જાણ્યો એ બીજો જન્મ. દર વખતે તો આપણે અનાદિથી જન્મતા મરતા આવીએ, પણ એ જન્મ તો શરીરનો છે. દર વખતે શરીરનો જ જન્મ થાય. શરીર મરે ને પાછું જન્મ બીજું શરીર ધારણ. તો એ શરીરનો જન્મ એ પહેલો જન્મ કીધો. અને એનાથી આપણે ઉલટાના બંધાઈએ, છૂટતા નથી. પણ જ્ઞાન થવું અને અજ્ઞાનની નિવૃત્તિ કે અહંકારની નિવૃત્તિ થઈ ને અને આત્માનો બોધ થવો એ બીજો જન્મ. એટલે એ સાચો જન્મ. પોતાને જાણ્યા, પોતાનો પ્રગટ થવું, અંદર સ્વરૂપનો બોધ થવો એ બીજો જન્મ. પહેલો તો અનાદિથી થયા કરે. શરીરનો જન્મ તો અનાદિથી થાય, પણ અંદર પોતાના સ્વરૂપને જાણે બીજો જન્મ. અને એ જાણવું છે એને મહામૃત્યુએ કીધું છે. અને એ મહામૃત્યુ એટલે કે કાયમને માટે મરવાનું. મૃત્યુનું મૃત્યુ થઈ ગયું, હવે જન્મ મરવાનું મળ્યું. એ અમરતા છે. એટલે આમાં તો પામવાનું તો અદ્રશ્ય ન સમજાય તો એને જવાય નહીં. સમજાય તો બધું બધી છૂટવાની વાત છે કાયમમાંથી, દુઃખમાંથી. એવા આપણા મહાપુરુષોએ ખોજ કરી તો થોડા મૂર્ખ હતા. એટલે બધા જે જ્ઞાની થઈ એ બધા હરખા છે. જ્ઞાન થયા પછી ત્યાં કોઈ ઊંચો નીચો રહેતો જ નથી. જ્ઞાન થયા પછી એમાં આ જ્ઞાની ઊંચો કે આ નીચો કેવું નથી. બધા જ્ઞાન એટલે એક જ વસ્તુ છે. આત્માને જાણી લીધું બધા જ્ઞાની કહેવાય. અને પછી એમાં ભેદ નહીં. તો પછી તો આપણે મન છે કે આ શંકરાચાર્ય આ ફલાનો દીકરો એ તો આપણે માટે છે. ત્યાં તો પછી અભેદ થઈ ગયો. બે ક્યાં રહે છે એમાં આપણે નથી કહેતા હમ નિર્વિકલ્પો નિરાકાર રૂપો વિભુ વ્યાપ્ય સર્વત્ર સદા મેં સમર્પમ ન મુક્તિ ન બંધન.
તો ત્યાં પછી ગુરુ નથી, કોઈ શિષ્ય નથી, કોઈ બંધુ નથી, પુત્ર પિતા માતા કઈ ભેદ જ પછી તો ત્યાં રહેતા. ગુરુ શિષ્યને કે પછી ગુરુ શિષ્ય વ્યવહારમાં કહેવાય, આત્મા તો એક જ છે, ગુરુનો શિષ્યનો ક્યાં ભેદ છે? તો પછી કોઈ ભેદ રહેતા નથી. તો એ અભેદનું જ્ઞાન છે, એને જ આપણે વાસ્તવિક જ્ઞાન કીધું. ભેદ ન રહ્યા કોઈ, અલગ અલગ છે એવું ને બધું એક જ છે સમજાય બધું એક. હું સ્વામી એક વાત કરતો હતો કે શંકરાચાર્ય જે એમ કીધું ને, પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ. એ તો ઘણું બધું આપણે એ જ વાત કરી. બધે સંકેતો સરખા જોયું. પોતાના હૃદયમાં છે, ત્યાં હૃદય શબ્દ આપણે આવે ને ત્યારે સમજો આત્મા. આ કોઈ આ હૃદયની વાત નથી. એ કોઈ થોડો આત્મા આવડો છે કે આમાં કંઈક ઘર કરીને એ જઈએ. આ શબ્દો ન સમજાય તો આપણે અટવાય કરીએ, આપણે ગોચા કરીએ. એને આત્મા કોના પાસે કે અંદર ખોજ કર ભાઈ, અંદર. એટલે આપણે વિચાર અંદર કઈ જગ્યાએ? અહીંયા કોકોની કે હૃદયમાં છે, તો આપણે કે હૃદય તો અહીંયા છે, તો પછી અહીંયા ભગવાન છે, પછી ત્યાં પાછા ગોતીએ. એવું નથી. હૃદય એટલે આત્મા, પોતાના સ્વરૂપ. તો જ્ઞાન થયું એ પોતાને આત્મા રૂપે જ પરમાત્માને જાણે છે. એ જ હૃદયમાં સ્થિત, એટલે કે આત્મા રૂપે પરમાત્મા જ છે. જેને હું કરું છું એ આત્મા છે, પરમાત્મા છે, બ્રહ્મ છે. એટલે તો કે હું બ્રહ્મ છું. એટલે તો મહાવાક્ય છે આપણા વેદના. ગુરુ બોધ પહેલો ત્યાંથી શરૂઆત કરે શિષ્યને કે ભાઈ તું એ જ છે, તું પોતાને શરીર માનવાનો ભ્રમ છોડી દે. તું અને ઈશ્વર બે નથી, તું ભગવાન છે, તું બ્રહ્મ છે, તું સર્વસ્વ છે. ત્યાંથી તો વેદનો બોધ ચાલુ થાય. મહાવાક્ય 4 છે, માં બોધવાચક આ એક જ છે. પછી જ્યારે એ બોધ લાગે છે અને પોતે પોતાને શરીર ન માનતા પોતાના આત્માના સ્વરૂપનું જ્યારે પ્રગટ થવાનું બોધ થાય, ત્યારે એ કહે કે અહમ બ્રહ્માસ્મિ, અયમ આત્મા બ્રહ્મ. આત્મા છે એ જ બ્રહ્મ છે, પ્રજ્ઞાનમ બ્રહ્મ, આ ચેતના અંદર છે એ જ બ્રહ્મ છે. બધું એ બધા અનુભૂતિના શબ્દો છે. બોધ એક જ વાક્યમાં છે કે ભાઈ તું ઈશ્વર જ છે, તું અને બ્રહ્મ બે નથી. તો તું અને તત અને ત્વમ, તત એટલે તે ઈશ્વર અને ત્વમ એટલે જીવ. આ બે એક કેવી રીતે છે? તો એના ઉપર તો આ બધા શાસ્ત્ર છે. વાક્ય તો અવડું જ છે 2-3 અક્ષરનું, પણ એના ઉપર શાસ્ત્ર રચાણા બધા. એક જ્ઞાન તો એક સમજવાળ તો એક શબ્દમાં સમજી જાય, પણ ન સમજાય તો હજારો શબ્દ 1000 પુસ્તકો ભણતા, 1000 શ્લોક લખવા પડે એનો વિસ્તાર કરીને સમજાવવા માટે, ગળે ઉતરાવવા માટે. જેવી જેની કક્ષા. એટલા માટે આપણે અનેક શાસ્ત્રો રચાણા, અને એ બધાએ સામાન્ય પ્રજાને બધાને ધ્યાનમાં રાખીને રચાણા કે ભાઈ હાવ એકડિયાવાળા છે, કોઈ કોલેજના યુનિવર્સિટીવાળા છે, અહીં તો અલગ અલગ સ્થિતિ બધાની છે, તો બધાને ધ્યાનમાં રાખીને શાસ્ત્રોની રચના થઈ છે. તો જેનો જેટલો અધિકાર એમાંથી એને એટલું ગ્રહણ કરી શકે, એથી વિશેષ એ ગ્રહણ ન કરી શકે. એટલે ઘણીવાર આપણે એમ થાય કે ભાઈ આ જાતના પોથા લખવાની કઈ જરૂર છે? ભાઈ તમારે જરૂર હોય તો કઈ ને, તમને ક્યાં નડે? જેને જરૂર હશે એના માટે ક્યાં વિચારે, બીજાને કોકને કામ થાય. આપણા કામનું એટલું એમાંથી લઈ લઈએ. મારે કામનું છે એમાંથી કેટલું છે એ લઈ લ્યો, પછી બીજું તમારે કામનું છે બીજા માટે. તો કંઈ નકામું નથી. જે સ્થાને છે બરાબર છે. આપણે અહીંયાથી પહોંચ્યા છે, એવું કંઈ નથી કે આપણે સીધા અહીંયા આવી ગયા. આપણે એકડિયામાં હતા ને પછી ધીરે ધીરે આવ્યા છે. તો એકડિયાવાળા માટે છે ને કોલેજ માટે છે ને, એટલે તો પુરાણો અને આમ તેમ અનંત રકમ. તો વેદોમાંથી સાર ઉપયોગ ઉપનિષદ આવ્યા, ઉપનિષદનો પછી સમન્વય કરી અને બ્રહ્મસૂત્રોની રચના કરી. તો આપણું મૂળ વેદો હોય જ આપણું મૂળ છે. બધા વેદમાંથી જે જ્ઞાન, ઉપનિષદો બધા વેદામાંથી, હજારો ઉપનિષદની રચના થઈ. એ વેદનું જે જ્ઞાન અને ઉપાસનાની જે અલગ વિભાગ છે, એના સાર રૂપે જ્યારે અનુભવમાં આપવું નથી ત્યારે ઉપનિષદ પ્રગટ થયા. જે એને કંઈ અનુભૂતિ થઈ એ શબ્દ રૂપે વ્યક્ત કરી. એ બધાય ઉપનિષદો સંકલન કરીને બ્રહ્મસૂત્ર રહે છે. એટલે કે નહીં તો અનેક ઉપનિષદ એમાંય આપણે ન સમજે તો આપણે ભ્રમ થાય કે એકમાં આમ એક એકમાં. તો વ્યાસ ભગવાને બધાનું સંકલન કરી અને બધા ઉપનિષદનો સાર એક જ છે, ભેદ ક્યાંય છે નહીં. એવું બ્રહ્મસૂત્રની રચના કરીને બધાનો એક કર્યો. અને બ્રહ્મસૂત્રો અને ઉપનિષદ અને ગીતા આ 3 મુખ્ય આપણા શાસ્ત્રો છે. જેણે પરમ તત્વને જાણવું, મુક્તિ મોક્ષને માર્ગે જવું, સાધના કરવી, એને માટે મુમુક્ષુને માટે આ 3 સાધન છે: ગીતા, બ્રહ્મસૂત્ર અને ઉપનિષદ. તો બ્રહ્મસૂત્રો થોડાક ઉપનિષદના અઘરા પડે, ન સમજાતું એને તો ગીતા જ રહેવી પડે. પણ આ 3માંથી આપણે ગીતા
એ આમાં થોડું જેટલું સમજાય એટલું સમજશો તો બીજું તો બધું ઠીક છે આગળ. તો આ બધા પ્રસ્થાંતરે આણી દીધા. એટલે આપણે પછી પુરાણો રચાણ હોય કે ગમે તે રચાણ હોય, પણ એ બધામાં મૂળ સિદ્ધાંત તો ઉપનિષદનો જ હોય. કારણ કે એ શ્રુતિ છે. આપણા પ્રમાણ શાસ્ત્ર ગયું હોય તો પ્રમાણિત શાસ્ત્ર એક શ્રુતિ. શ્રુતિ એટલે ઉપનિષદ. આ બધાએ પુરાણોની રચના કરી, બધી કરી વ્યાસ ભગવાને, પણ એ સામાન્ય માણસ ધ્યાનમાં રાખીને પુરાણ બનાવ્યા છે. એમાં વાર્તાઓ, ઇતિહાસ, ઉદાહરણો આવું વધારે હોય તો લોકોને સમજાય એટલા માટે રચના પછી થઈ થોડી. એટલે એ બધાને સ્મૃતિ કીધી. શ્રુતિ એક જ છે. ક્યારે કંઈ વિવાદ થાય, ચર્ચા થાય કે આમાં સાચું ખોટું હું, તો ઉપનિષદ એ જ આપણું પ્રમાણ. આપણે કેવું હોય ને કે ભાઈ હું સાચો કે તમે સાચા, એટલે વિવાદે થાય કે કોઈ તું સાચો હું સાચો ને, ઉપનિષદ કે સાચો. હું તો ગમે એમ કહું કે હું સાચો, સામે ઓળો કે હું સાચો, તો ભાઈ કોણ સાચો? એ કંઈ વિવાદ થાય તો ઉપનિષદ એનું પ્રમાણ કે ભાઈ હું મારો અનુભવ એ છે અને ઉપનિષદમાં આવે, ઉપનિષદ એ કહે છે કે આવું છે અને મને એ અનુભવ થયો એટલે હું સાચો. તો પ્રમાણ આપણા ઉપનિષદ શ્રુતિઓને પ્રમાણ મળે. અને હંમેશા ગમે તે રચના કરે, આ મહાપુરુષે લખ્યા ને એ એનો મૂળ સિદ્ધાંતમાં બતાવે. ઉપનિષદોનું જે કહેવાનું છે એ તો અંતે ભાગવત હોય કે શિવ પુરાણ કે બધા પુરાણ અંતે સાર રૂપે તો એ જ કહે પછી કે આ જગત માયા છે, વાસ્તવિક તત્વ આ છે. સાર તો પછી એ જ હોય. એટલે આપણે આ બધું પોતાના હૃદયમાં સ્થિત પરમાત્મા તત્વનો અનુભવ કરે. પરમાત્મા નિરાકાર હોવાથી કોઈ દે આ મન બુદ્ધિ ઇન્દ્રિયોથી કંઈ બહાર ક્યાંય દેખાવાનું એને જાણી ન થાય. હવે જાણવાનું છે નથી, આપણે તો આનાથી જાણીએ. આપણી ઇન્દ્રિયો, મન ને બુદ્ધિ, અંતઃકરણ ને આ બહિર્કરણ ને અંતઃકરણ, આપણે આ જગત આખાનું જ્ઞાન એનાથી થાય. કારણ કે આકાર છે એ જગત છે. આકાર હશે ત્યાં સુધી જ્ઞાન થાય. આપણે વૈજ્ઞાનિકો સૂક્ષ્મ પરમાણુ, અણુ છેક સૂક્ષ્મ સુધી પહોંચી ગયા. પણ એ કંઈક આકાર તો છે ને, પરમાણુ હોય કે અણુ હોય, ભલે આંખે ન દેખાતો યંત્રોથી દેખાય, પણ કંઈક આકાર છે તો એને નામ છે, રૂપ છે, એને અણુ કહેવાય, પરમાણુ કે કંઈક આકાર છે તો બુદ્ધિ ત્યાં સુધી તો પહોંચે. પછી જ્યાં આકાર નથી રહેતો, કોઈ નિરાકાર વસ્તુ આવી ગઈ તો એને કેવી રીતે બુદ્ધિ જાય? એટલે કે નિરાકાર પરમાત્મા ચેતના આનંદ બ્રહ્મ જે આપણું સ્વરૂપ છે એને જાણવાનો વિષય ન બને, એને જાણી ન શકાય. મન બુદ્ધિ ઇન્દ્રિયો જળ હોવાથી ચેતનીયને ન જાણી શકે, એટલે એને પોતાના આત્મા રૂપે જ અનુભવ થાય. જાણ્યો એમ કહેવાય નહીં, કારણ કે જાણો તો બીજો થઈ ગયો પછી. એટલે એ અનુભૂતિનો વિષય, એટલે કે અપરોક્ષ અનુભૂતિ. પરોક્ષ આ શાસ્ત્રના અભ્યાસથી પરોક્ષ જ્ઞાન તો થાય કે આવું છે, અપરોક્ષ અનુભૂતિ એટલે કે સાક્ષાત થયું કે એ હું જ છું એવો મને અનુભવ થયો. આ અંતિમ જ્ઞાન. તો એવા જ્ઞાનીને કહે કે એને પોતાના હૃદયમાં આ આત્મતત્વનું જેને જાણી લીધું એને અહીંયા જ્ઞાની કીધા, અને જે નથી જાણ્યું એ અજ્ઞાની છે. અહીંયા બે આપણે ભેદ અહીંયા બતાવે છે. એટલે તો ગમે તે સાધના કરો તમે, નામ રૂપથી શરૂ કરો, આકાર મૂર્તિ મંદિર આપે બરાબર છે, એ ક્રમ છે. અંતિમ તો પોતા ઉપર જ કેન્દ્રિત થવું પડે. અંદર આત્મા રૂપે જ અનુભવ થશે વાસ્તવિક તત્વનો. એટલે એને અલક્ષ્ય, અલખ નિરંજન શબ્દ એટલે અગોચર, અલક્ષ્ય, અગ્નિ, જાણવા છતાંય છે જાણ્યું. આ બધા ભજનોમાં ઘણા ઘણા શબ્દો લખે કે તમે જાણ્યું છતાંય એમ ન કહે કે તમે જાણ્યું. જાણ્યું કહ્યું તો તમારે અન્ય થઈ જાય પછી. એટલે પછી કોઈને કોઈ રીતે મહાપુરુષે સમજાવવાના પ્રયાસ કર્યા, પણ ઘણી વાર આપણે થોડુંક બધા વાંચીએ, ભજન સાંભળે તો કે આમાં કેમ આવું બધું કીધું ન સમજાય એ મુકામ કહી આવે. જાણવા છતાંય અજાણ્યું. જાણ્યું તો પછી અજાણ્યું કેમ કેવું? આવી રીતે એમાંય ન કહે કે મેં જાણ્યું, એમાંય ન કહે કે મેં નથી જાણ્યું. એટલે શબ્દોમાં તો મર્યાદા આવી જાય પછી. તો આવી થોડુંક અટપટું છે. શબ્દોથી વ્યક્ત થતું એટલે કહેવા જાય તો ગડબડ થાય, ન સમજતા એને તેમ થાય કે આવું કેમ બોલે, અહીંયા આમ બોલે, અહીંયા આમ બોલે. તો એટલે તો કીધી ગ્રંથે ગડબડ કરી, વાત અમે કરી ખરી. વાત તો ખરી ક્યાં જતી, કહેવાય તો છે ને, ગ્રંથ બોલવા ગયા એટલે ગડબડ ચાલુ થઈ ગઈ. જેવા શબ્દોનો ઉપયોગ કર્યો એટલે શબ્દોમાં આવતો નથી, છતાં પણ પ્રયાસ કર્યો કે ભાઈ કોઈ ઈશારામાં સમજી જાય. શબ્દો તો ઈશારા છે, માઇલસ્ટોન છે. રોડને કાંઠે માઇલસ્ટોન દેખાય ને, ઈશારો હોય કે આ બાજુ જાવ ને આટલા કિલોમીટર. આપણે હવે ત્યાં બેન અગરબત્તી ધૂપ કરવા માંડીએ, માઇલસ્ટોન બતાવ્યો હોય ત્યાં આપણી હાલત આવી છે. ભાઈ એ તો એરો બતાવ્યો કે આ ફલાણા જુનાગઢ કે રાજકોટ આટલા કિલોમીટર છે, એટલે આપણે દિશા બતાવી ગઈ કિલોમીટર હજી આગળ જવાનું છે. પણ આપણે અટકી રહીએ ક્યારેક, આમાં આપણે ન સમજાય. આપણે તો
શાસ્ત્રોનું જ્ઞાન એક તો રહસ્યમય છે, પછી શબ્દોમાં આવતું નથી, સાંકેતિક છે, બધું લક્ષ્યાર્થ છે ને જાણતા હોય સમજાવીએ કે આપણે લક્ષ્યાર્થમાં વાચ્યાર્થ તો આપણે સમજે, શબ્દનો અર્થ તો ભણ્યા હોય સમજી લે કે આ એટલે આ પાણી એટલે આ કહેવાય, આને આમ કહેવાય, બધું વાંચો. પણ એ કયા પાણીની વાત છે એ તો પછી હવે કોઈ અનુભવ હોય સમજાવે, એટલે એને લક્ષ્યાર્થ કીધું. સીધે સીધો અર્થ નહીં, પણ લક્ષ્ય કંઈક સંકેત કરે. પરંતુ જેમણે પોતાનું અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાનીજનો યત્ન કરતા રહેવા છતાં પણ આ તત્વનો અનુભવ નથી. મૂળ મુદ્દો પાછો અહીંયા એવું, અંતઃકરણની શુદ્ધિ. અંતઃકરણના 3 દોષ કીધા: મલ, વિક્ષેપ અને આવરણ. મલ શું છે? આપણી અંદર અનેક જન્મોથી આપણે કર્મ કર્યા, સંસ્કાર કર્યા. શુભના સંસ્કાર છે અને અશુભના છે. તો જે અશુભ સંસ્કાર છે એને મલિન કીધું. એ અશુભ સંસ્કાર છે એ ફરી ફરીને પ્રગટ થાય ત્યારે ફરી આપણે અશુભ તરફ લઈ જાય. આપણે અશુભ કરાવે, ખરાબ કરાવે, અધર્મ તરફ લઈ જાય, પાપ તરફ લઈ જાય. એ મલિનતા છે. શુભ સંસ્કાર છે તો સારા છે, ઉપયોગી છે, આપણે નડતા નથી. તો આવા મલિન વાસનાત્મક સંસ્કારને એ એક જાતનું દોષ કીધો અંતઃકરણ. તો આવી મલિનતા એ અંતઃકરણનો દોષ. પછી અંતઃકરણ શુદ્ધ હોય પણ આપણું મન હજી સ્થિર ન થતું હોય, ચંચલતા બહુ હોય, એકાગ્રમાં થઈ હતું. તો એ ચંચલતા એક બીજો દોષ છે. વિક્ષેપ, મલ, વિક્ષેપ અને આવરણ. આવરણ એ છે કે મલ વિક્ષેપ જતા રહ્યા હોય તો હજી આપણે એ ખબર નથી કે હું કોણ છું, હજી સ્વરૂપનો બોધ નથી થયો. એ જે અજ્ઞાન છે હજી સ્વરૂપ વિશેનો, એ ત્રીજો દોષ. તો જે મલ છે, જે મલિનતા છે, એ બધી નિષ્કામ કર્મથી દૂર થાય. કર્મની ઉપયોગિતા છે આ સાધના, ધ્યાન, ભજન, માળા જપ, આપણે જે બધું કરીએ એ કર્મ છે, પણ નિષ્કામ ભાવે કરીએ. માળા કર્મ એવું હોય કે માળા કર્મમાં કાલે કંઈક ફાયદો થઈ જાય, બેંક હોવા જીવનમાં દીકરાને પાસ થઈ જાય, 2 માળા આજે એના નામને કરે, પરીક્ષા બે તો પાસ થઈ જાય. તો આવા બધા જો કામનાઓ એમ બેઠા હોય તો એ કંઈ અંતઃકરણ શુદ્ધિ ના થાય. આ કામના છે, કદાચ તમારી પૂરી થઈ જાય, શુદ્ધિની વાત જુદી છે. અંતઃકરણમાં જ્યાં બધી કામનાઓ તો મલ છે, અને એ પાછા મલિન સંસ્કારો હોય કે એને જરાક મલિન વાતાવરણ એવું મળ્યું એટલે એ જાગૃત થઈ જાય તરફ. એવું નહીં એટલે તે સંઘ એવું સંઘમાં જો વયા જાય એવા વાતાવરણમાં, તો ત્યાં આપણે અંદર એક તો પડેલા તો છે સંસ્કાર દબાયેલા, અને એ વાતાવરણ અનુકૂળ મળી ગયું એટલે આપણે એના ભેગા ઘૂંટડી મારવા મળીએ. મને ન ભાવે નહીં કરતાં કરતાં 2 ફૂંકું લે, ખાલી 2 ફૂંકું લે નહીં કે કંઈ વાંધો નહીં, અને થોડીક લે ને ચપટીક તમારું, થોડીક જો ને મજા આવી. બસ એ સંગ મળી ગયો પછી ખાતા. હવે એ અગ્ના ધર્મના આ બધા ભોગના સંસ્કાર તો હોય, અને આ જરાક મળ્યું એટલે અંદરથી એ સંસ્કાર બધા જાગૃત થવા મળ્યા. તો શુભ વાતાવરણના એક ફેર પડે. શુભ વાતાવરણમાં ગયા હોય તો અહીંયા તમારી અંદર શુભે ઘણું પડ્યું, એ પડ્યા. તો શુભ જેવું વાતાવરણ આવું બધું મળી જાય તો અહીંયા તમારી અંદર એ પડેલા છે સંસ્કાર, એ સંસ્કાર પ્રગટ થાય, અને એ પ્રગટ થાય તો ઓલા દબાઈ જાય, અશુભ હોય દબાઈ જાય. જે આગળ થયા ને એ બીજાને દબાવી. તો આ આપણે એટલા માટે જ કરીએ કે એવા વાતાવરણમાં રહીએ, એવો સંગ રાખીએ, એવું આપણું જીવન આ બધું રાખીએ તો ધીરે ધીરે આપણામાં સારો પડ્યો છે એ બધું પ્રગટ થાય. અને શુભ છે એ આપણે સહાયરૂપ છે આમાં. તો એ નિષ્કામ કર્મથી મલિનતા દૂર થાય. પછી આ વિક્ષેપ છે એ આ ઉપાસનાથી દૂર થાય. પછી આપણે પૂજા પાઠ કરીએ કે માળા જપ કરીએ, ધ્યાન કરીએ, આ બધું ઉપાસના કરીએ. ઉપાસનાથી ધીરે ધીરે આપણું મન ભટકા કરે ને એ સ્થિર થાય. તો આ 2 દોષ દૂર થયા પછી જે ત્રીજો દોષ છે એ બોધથી, શ્રવણથી, ગુરુમુખે જ્ઞાનનો બોધ થતાં આપણે વાસ્તવિક સ્વરૂપનો બોધ થઈ જાય, અજ્ઞાન દૂર થઈ જાય, આવરણ દૂર થઈ જાય. તો એને શાસ્ત્રોનો એટલે કીધું, બધા શાસ્ત્રો અભ્યાસ માટે કીધા, ગીતા, ઉપનિષદ, બ્રહ્મસૂત્ર, પણ એ શ્રવણ કરવાનું છે, ગુરુમુખે શ્રવણ કરવાનું છે. આપણે જોઈ ગયા કે વખતે વિવેક ચોડામણીમાં આ વિષય આવે ઉપર, પછી લેશું પાછો એ વિષય. તો આ રીતે કહે કે જેનું અંતઃકરણ શુદ્ધ નથી થયું, હજી એને મલ છે, વિક્ષેપ છે, હજી કામનાઓ એટલી છે, હજી આ વિષય ભોગના આ બધા સંસ્કારો છે એ બધું હજી જોઈએ આપણે. એ હજી કહે ને છૂટતું નતા છે, તો એ બધી ત્યાં સુધી અંતઃકરણ મલિનતા છે ત્યાં સુધી આપણે આ બધા વિક્ષેપ કંઈ ને કંઈ રહીએ છીએ. એટલે એને દૂર કરવા માટે જ આપણી સાધકને પોતાનો પ્રયાસ કરવો પડે. આપણે માર્ગદર્શન મળી જાય પણ પ્રયાસ તો આપણે કરવો પડે.
આપણી આહાર સુધી, આપણો વિચાર, આપણી વાણી, આ બધું મલિનતા છે એ તો ધીરે ધીરે દૂર કરવી પડે. આહારનું પણ આવું છે, આપણે ત્યાંથી સાધન કરતા હોય તો આપણો સાત્વિક ભોજન હોવું જોઈએ. આપણે પછી વ્યસનો નાન તેને આપણે મૂકી શકીએ એ રાખવું, તો પછી આપણે ધારીએ એમાં વિકાસ નહીં થાય. પ્રયાસ કરતા હોય એડે તો નહીં જાય, જે કરીએ એના સંસ્કાર પડે છે. પણ આપણે જો કંઈક આગળ કંઈક વધવાની ને કંઈક જો એવી ગંભીરતા હોય આ પ્રત્યે, તો પછી આ મૂકવા પડે. આપણે એ આપણે મૂકી ના શકીએ તો પછી આપણે, જેને સમજાણવી તો મૂકાઈ જાય. મૂકવું એ બળજબરી છે, સમજાઈ ગયા પછી સહજ છૂટી જવું એ વિવેક છે. સમજાય પછી કોઈ પકડી થઈ તો આપણે અમૃતમાની લેતા ખબર પડે કે આ ઝેર છે તો આખરે તો આપણે ખબર છે, આપણે સુખીતામાં ખબર પડે કે આનું કારણ દુઃખ છે. એટલે તો શાસ્ત્રોએ ભયથી વળ્યા. અજ્ઞાની માણસોને ભય બતાવ્યો. એને તમે ઉપદેશ જ્ઞાન ના આપી, એને એમ કહેવાય કે તું આ કરે તને પરિણામ આવવાનું, તો હજી ભયથી વળે, ઉપદેશ એને ન લાગે. તમોગુણી માણસો અજ્ઞાનીને શાસ્ત્રોએ ભય બતાવ્યો. નરકનો, દુઃખ ને પીડા, આટલા નરક ને એ કંઈ ખોટું નથી. તમે દુઃખી હોય ત્યાં નરક જ છે જીવન. ક્યાંય તો જાઓ કે ન જાઓ, બીજું હોય કે ન હોય. બાકી અહીં જ્યારે દુઃખી હોય ને આપણી પીડા, રોગ ને બીમારીઓ આવે ત્યારે મને ખબર પડે કે નરક કેવું હોય. એટલે આ બધું ભય એક અને રજોગુણી કામના બહુ એને શાસ્ત્રો થોડી લાલચ આપીને મળ્યા કે ભાઈ ધારે જો ભોગ ભોગવાય, રાજ મેળવવું, સમ્રાટ થવું, ઇન્દ્ર પદ બધું મળી જાય કે શુભ કર્મ કરો તો શુભ સકામથી એ મળે. એટલે ઓલા ઈચ્છા પૂરી કરવા જે અશુભ કરતા હતા તે વાળવા માટે એને લાલચ આપી કે ભાઈ તું અશુભ કરી તો તારે આજે વૈભવને ભોગ ભોગવાય નહીં, તો તું શુભ કર. તો એને લાલચથી મળી જાય. એને ખબર છે મારે રાજમહેલ સત્તા છે, પૈસો છે, મારે ગાડીઓ બંગલા નાખજો છે, વાવ તું કહે કે તું આ કર તો તને મળી જાય. તો એ રીતે એને અશુભ તરફથી વળ્યા. મને ભયથી વળ્યા અશુભમાંથી. અને લાલચ થોડી બતાવે કે લાલચ કંઈ ખોટી નથી. કામના હોય તો એ શુભથી જ મળે. આપણા સંસારના ભોગ, સ્વર્ગ વર્ગ બધું આપણા શુભ કર્મનું ફળ. ઉપરના લોકના આન તેમ બધું આપણે શુભ કર્મનું ફળ ભોગવવા આવા લોકમાં પછી જાવ. તો એ બધું અધિકાર ભેદે અલગ અલગ બુદ્ધિ આપ્યો. જે સાત્વિક બુદ્ધિનો છે એને જ કીધું કે ભાઈ બધું મોટામાં બે શુભ અને અશુભ બધું બાંધવાનું છે. શુભે સાપેક્ષ છે, સંસારની રીતે બરાબર છે કે અશુભથી શુભ તરફ જાય, પણ આધ્યાત્મિક રીતે તો શુભ અશુભ એ પણ બે કર્મનું ફળ છે. એ ભોગવવું પડે અને ભોગવવા માટે જન્મ લેવો પડે ને ફરી ફરી પાછું મુક્તિ તો એમાંય થતી નથી ને એ પાછું એનું ફળે નાશવંત છે. કાયમી ફળ તો કોઈ એનું શુભનું મળતું નથી. તો એમ સાત્વિક બુદ્ધિવાળાને આ વાત કરે કે ભાઈ એ બેમાંથી છૂટવાની વાત કરો, કામના જ મૂકો, એ સંન્યાસ છે. તો આ અહીંયા એ જ કે ભાઈ જે અને અંતઃકરણની આવી બધી મલિનતા અશુદ્ધિ છે ત્યાં સુધી એ આમાં સફળ નથી થતા, એ અનુભવ નથી કરી શકતા. કારણ કે આ બધી વિક્ષેપ હોય ત્યાં સુધી ક્યાંથી અનુભવ થાય. ભોગો કાયમ સાથે રહેતા નથી કે નથી સંગ્રહ સાથે કે ભોગ એટલે કે આ બધી સંપત્તિ ને જે કંઈ ભોગ આ પાંચ જ્ઞાનેન્દ્રિયના વિષય છે એને ભોગ કહેવાય. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ બધા જુદા જુદા આપણી ઇન્દ્રિયોના વિષય છે અને એને આપણે એ ઇન્દ્રિયોના એને ઇન્દ્રિયના શોખ કીધો. કોઈ વિષય આપણે ગમતો મળી જાય તો એ તો ભોગ છે, એમાં એને આનંદ આવે. પણ એ વિષય સુખ છે, આત્માનું સુખ નથી. વિષયનું સુખ તો મર્યાદિત છે. વિષય કાયમી નથી રહેતા તો પછી સુખ કાયમી ક્યાં? વિષય કાયમી નથી રહેતા. આ ઇન્દ્રિયો એક દિવસ નથી રહેતી. જોવાનું તો ગમે પણ આંધળા થયા, બે તારા આવી ગયા, ક્યાંથી રહેતું? તો ઇન્દ્રિયોની મર્યાદા, અમે વિષયોની મર્યાદા, એ બધું જ મળી જાય આપણા શરીરની મર્યાદા પૂરું થવાનું થાય કે બીમાર પડે એવું થઈ ગયા, આમાં બધું હોય તો શું કામનું? તો આ બધું તો સંગ્રહ અને આ ભોગને એ તો એવું છે સાથે ન રહેવું, એટલે કે નિત્ય નથી રહેતું. બધું અહીંયા અનિત્ય છે. સંસારના 14 લોકો એ બધું અનિત્ય છે, બદલાવાનું છે, આરંભ અંતવાળું છે, નાશવંત છે. ક્ષણે ક્ષણે બધું નાશ થઈ ગયો. તો એમાં નાશવંતમાંથી આપણે અવિનાશી સુખ ક્યાં? આપણે તો નિત્ય સુખ જોઈએ કે કાયમ રહે એવું સુખ.
એવું ને એવું રહીએ કાયમ રહીએ. ને આપણી મથામણ દિવસ રાત એ જોઈએ કે આ કાંઈ ટકાવી રાખીએ, પકડી રાખીએ, શરીરથી આવા આરોગ્યમય રાખીએ, ભોગવીએ જેવું શરીર બનાવો ભેગું કરો. એ પ્રયાસ તો આપણે એ છે, પણ એ નીતિએ રહેતો નથી કે અંતે પછી નિરાશા હાથમાં આવે. માન ભેગું કરી લીધું ભોગવવા જેવું ન રહ્યા. એટલે કે આ કંઈ આપણી હારે જે આપણી સાથે કાયમ રહીએ એ સાચું. કાયમ તો સાથે તો આપણું સ્વરૂપ છે, એથી કોઈ બીજું કંઈ છે નહીં. બીજું આપણે માનતા હોય એ જ અજ્ઞાન છે. અને સ્વરૂપ તો સાથે કેવું? સ્વરૂપ તો આપણે પોતે જ છીએ, આનંદરૂપ સુખરૂપ આપણે પોતે જ છીએ. આ તો આપણે કહીએ કે સાથે આવે, સાથે તો કોઈ બીજું ન આવે. સાથે ને બે તો નથી, કંઈ પોતે જ છે. તો એ કે આ બધો સંગ્રહ સાથે નથી. તો આ વિવેક મનુષ્યમાં સ્વતઃ છે. આવું કેમ કે સ્વતઃ એટલે એના સ્વભાવથી મનુષ્યને આ બધી સમજણ તો છે. આવું એવો કંઈ મૂળો કંઈ નથી માણસને. થોડીક સમજણ તો ભગવાને બધાને દીધી છે. આપણે પાછા કહીએ સ્મશાને કોઈને વડાવાઈ ગયા ને બેઠા બેઠા કરતા ભાઈ બધું એકથી જવાનું છે, કંઈ આવવાનું ને ભેરું આ બધું આમ છે તેમ છે, બેઠા બેઠા સત્સંગ આપણે કરતા હોય ઘડીક વાર. એટલે એમ કે હા સમજણ નથી. મનુષ્યને ભગવાને કંઈક પાયામાં એટલી તો સમજણ તો વિવેક આપ્યો છે. એ મનુષ્ય વિવેક જગાડવાની આ તો વાત છે. વિવેક તો બધાને છે, પણ એની મર્યાદા છે. એ પૂર્ણ વિવેક થઈ ગયો નથી. એટલે આપણે ક્ષણિક તો થતું હોય, વળી આવું કંઈક આવે ત્યારે થોડીક વાર એવી વિવેકને જાગે એટલે સ્મશાન ગયા છે અહીંયા વૈરાગ્ય તો ઊભો થાય, પણ ક્ષણિક છે. ઘડીક વાર એવી પરિસ્થિતિ ત્યાં બી આપણે બધી વાતો કરીએ, પછી ખંખેરીને ઊભા થયા પછી પાછા બધી એમ જ મારે મરવાનું નથી. એ ભાઈ મરી ગયો ત્યાં બેઠો ભડગાવે તો એ એમ માને કે મારે મરવાનું. આપણે જાણે કેમ કંઈ ફરવાનું હોય ને ફરવાનું હોય તો બરાબર, એટલે બધાય મારે આપણે હું કામ ન મળીએ. આપણામાં કંઈક વિશેષતા હોય તો જ આપણે એવું માનવું જોઈએ કે હું નહીં મરું. આજુબાજુ બધાય મરીને હું એના જેવો છું, એ મળે તો આપણે હું કામ ન મળીએ? કંઈ કારણ તો હું ન મળું. આપણે સામાન્ય રીતે બધા માણસ એમ માને હાલે કે મારે મરવાનું. ચારે બાજુ ઓછા ફેરી આપણે વડાવવા જઈએ, સ્મશાનું આ બધું કરીએ. ઘડીક વાર એવું થાય પાછું આપણે ભૂલી જઈએ, વિસ્મૃતિ થઈએ. વળી આ ભોગ આમે બધા આવે તો વળી પાછું ભૂલાઈ જાય ને વળી આમ થઈ જાય. એટલે યુધિષ્ઠિરના પ્રશ્ન કીધા ને કે આશ્ચર્ય છે એનું યક્ષના પ્રશ્નમાં આવે કે આશ્ચર્ય કે જોવે બધા મૃત્યુ વડાવવા જાય, સ્મશાને જાય, જોવે આ બધું મૃત્યુ બધા થઈ રહ્યા તો એ એમ માને કે મારે મરવાનું એમ માને જીવી રહ્યો. કે એ મોટું આશ્ચર્ય બીજું કેવું હોય તો કે પરંતુ જે મનુષ્યો શાસ્ત્રો વાંચીને સત્સંગ કરીને સાધના કરીને પણ પોતાના વિવેક તરફ ધ્યાન આપતા નથી, ભોગ અને સંગ્રહ સાથે અનાસક્તિનો અનુભવ કરતા નથી, તેવા મનુષ્યો અકૃતાત્મા છે. આવા મનુષ્યોને 18મા અધ્યાયના 16મા શ્લોકમાં અકૃત બુદ્ધિ, દુર્બુદ્ધિ આ બધા શબ્દો જુદા જુદા વાપર્યા કે આ બધું એને ખબર છે. આ બધું ઘણી વાર આપણે વાંચતા હોય કે મનુષ્ય શાસ્ત્રો વાંચે, સત્સંગ કરે, સાધના કરે તો પોતાના વિવેક તરફ ધ્યાન નતા, તો એ અંદરનો વિવેક તરફ તો ધ્યાન નથી. આપણે વાંચતા હોય બધું વાતો કરતા હોય આ પણ વિવેક તરફ ધ્યાન નથી. અને ધ્યાન કેમાં છે? ભોગ તરફ છે. આ ભેરું કટમંડી આપણું એમાંથી ઓછું ન થઈ જાય, આ બધા એ તરફ જ ધ્યાન છે. હજી એને એમ છે કે આ બધું કામ એનું મિથ્યાપણું ન સમજાય ત્યાં સુધી કોઈ વિવેક જાગે. વૈરાગ્ય વિના વિવેક વિના વૈરાગ્ય જ ના હોય. વિવેક પૂરું ન થાય તો વૈરાગ્ય ના આવે. વિવેક એટલે સમજાઈ જવું કે આ પાણી જેવું દેખાય તો પાણી નથી, જાંજવાનું જરૂર છે તો આપણે દોડીએ. પાણી માનીને દોડતા રહીએ પણ સમજાઈ જાય તો કોણ દોડી બાજુ? તો એ સમજાવવું જ વિવેક છે. સત્ય અસત્ય શું છે સમજાવવું તો આપણે સત્ય તરફ ગતિ થાય ને અસત્ય છૂટી જાય. તો અસત્ય આ જે નામરૂપ જગત આ 5 જ્ઞાને જે કંઈ મન બુદ્ધિથી દેખાઈ રહ્યું જણાઈ રહ્યું એ અસત્ય છે. તો એનું સ્વરૂપ સમજાઈ જાય કે આ દેખાવ માત્ર જ, એટલે તો વેદાંતનો મુખ્ય સિદ્ધાંત જ છે કે દ્રશ્ય માત્ર મિથ્યા. જે દ્રશ્ય હોય એ મિથ્યા હોય. આ મુખ્ય સિદ્ધાંત. દ્રષ્ટા હાથો. દ્રષ્ટા તો આપણે કહીએ કે મને દેખાય હું જાણું, તો હું કોણ છું જાણવું છે કે આ દ્રશ્ય તો હું નથી તો હું કોણ છું એને જાણવા વાળો. એ જાણવા વાળો સાચો છે, એ બદલાતો નથી. આ દ્રશ્ય તો બદલાયા કરે.
એટલે પછી ઉદાહરણ સપનાનું આવે કે દ્રશ્ય મિથ્યા કેમ આપણે કહીએ કે સાચું દિયાખો જોઈ એ નો એ તો એટલા વર્ષ થયેલા તો આજ તો ખોટું કેવી રીતે હોય? તો એનું ઉદાહરણ રૂપે સપનાનું ઉદાહરણ આપે. એવું તો પાછું રાતે તમે સપનામાં જો આ જગત હોય એવું ત્યાં ઊભું થઈ જાય તો આપણે જગ્યા પછી કે ને મિથ્યા આવે. તો સપનામાં આમાં કોઈ બીજો ભેદ નથી. આ એ અજ્ઞાનની જ અવસ્થા છે. સ્વપ્નની સૂક્ષ્મ જગતના અનુભવ છે એ આપણી અંદર પડેલા સંસ્કારમાંથી દ્રશ્ય ઊભા થઈ જાય. આ બાહ્ય સ્થૂળ છે એ મૂળ પ્રકૃતિમાં જ ઉત્પન્ન થઈ જાય. આ થોડુંક લાંબુ લાગે એટલે સાચું લાગે, ઓલો પાછા જાગી જાય પાછા એટલે માની લે ખોટું હતું. પણ આ અવસ્થામાંથી તો જાગવાની વાત છે. ટાણે આ અવસ્થા છે એ પણ નિદ્રા છે. મૂળ અવિદ્યામાંથી આ બે અવસ્થા ઊભી થઈ એટલે આ અજ્ઞાનમાંથી ઉત્પન્ન થયું તો આ અજ્ઞાન જ હોય ને. કારણ શરીર સુષુપ્તિમાંથી જાગીએ ત્યારે પહેલાં સ્વપ્ન અવસ્થામાં આવીએ સૂક્ષ્મમાં, પછી આ સ્થૂળમાં આવીએ. સ્થૂળમાં આવીએ અને આપણે જાગવું કહે છે હું અટાણે સવારે પડ્યો નીંદર ઉડી ગઈ જાગી ગઈ. પણ એ વ્યવહારિક રીતે બરાબર એક અવસ્થા જાગૃત ઓલા સુષુપ્તિ અને અર્ધ જાગૃતની સાપેક્ષમાં અને જાગૃત કહેવાય. આધ્યાત્મિક રીતે તો આ ત્રણેય અવસ્થા અજ્ઞાન છે, બેહોશી છે, નિદ્રા છે, અભાન અવસ્થા છે. તો આવું છે એમ કે હજી એને ભોગ સંગ્રહમાં જ એને અનાસક્તિ ખાતી નથી. હજી આસક્તિ રહી છે કે આ મને પ્રિય આમાંથી સુખ મળી જાય તો સારું, જતું રહે તો દુઃખી. આ હજી જ્યાં સુધી ધર્મ છે ત્યાં સુધી એ એને અકૃતાર્થ કરે બધું છતાંય કંઈ પરિણામ નહીં. અકૃતાર્થ નહીં જેવું કે ને પેલા પછી જો પરિણામ કંઈ આપણે બરાબર અભ્યાસ થયો હોય ને સાચવાની વિવેક લાગ્યો હોય તો એમાંથી આપણે છૂટવું નહીં. તો કંઈક કૃત્ય એને જ કીધા. કૃત્ય કોણ હતા કે કરવા જો હું કરી લેતો કંઈ કરવાનું રહીએ, જાણવાનું રહીએ. પણ આ તો અકૃતાર્થ કંઈ કર્યું નહીં ને અંતે કંઈ કાઢ્યું નહીં. હજી ભ્રાંતિ ભ્રમ રાગ છૂટા નહીં. જો કે પરમાત્મા પ્રાપ્તિ મુશ્કેલ નથી તેમ છતાં અંદર રાગ આસક્તિ અને સુખ બુદ્ધિ પડેલા હોવાથી તેઓ સાધના કરવા છતાં પરમાત્માને જાણતા નથી. આપણે વિચાર નથી કે આપણે કરીએ તો કેમ કંઈ હજી ન સમજાતું હોય તો આપણે આ બધું મુદ્દા એટલા માટે સત્સંગ કરીએ તો જ આપણે ખબર પડે. આપણે સાધના કરતા હોય બધું કરતા હોય પણ ક્યાં ક્યાં આપણે અટક્યા છે, ક્યાં ક્યાં આપણામાં કંઈક હજી ખામી છે એ બધું આ બધાથી સમજવા માટે જ છે આ શરીરનું સત્સંગ. સાચો સત્સંગ થાય તો જ આપણે ક્યાં કે આપણામાં દોષ હજી ખામીઓ કેટલી છે આ તે એ બધું આપણા સામે ધ્યાનમાં આવે તો છૂટે. એટલે આપણે બધું કરતા હોય અને ભૂલ થતી આપણે તો ખબર આપણે થાય કે આપણે બરાબર કરીએ પણ આપણી વાસ્તવિક ક્યાંક ભૂલ થતી હોય તો આપણે સમજાઈ જાય ને ભૂલ થાય તો એમાંથી દૂર થવાની શક્યતા કરે. દૂર થાય ન થાય તો વળી આપણા પ્રયાસને બધા ઉપર છે પણ કમસે કમ ખબર તો પડે કે મારા એટલે ગુરુજી તો કહેતા ક્યારેક ખરો સત્સંગ જેને કર્યો હોય એને પોતાના દોષ દેખાવા મળે અને પોતાના દોષ જો હજી ન દેખાતા હોય તો સત્સંગ થયો જ નથી. બધું કરીએ જિંદગી આખી કરી હોય તો રસ્તે પાછા એવાની વાત હું આપણે કર્યો એટલે ખરેખર સત્સંગ નથી. આપણે માની લઈએ કે ઘડી બે વાતો કરીને વાંચ્યા અને ભાગવત વાંચ્યું પુરાણો વાંચ્યું સાંજે દરરોજ વાંચીએ ઘડી બે પણ મૂળ મુદ્દો તો એ છે કે બધું કરવા છતાં જો કંઈ આ દૂર ન થતું હોય તો એ પ્રમાણ એ જ છે કે ભાઈ થયું બરાબર તો આ દૂર થવું જ જોઈએ. રાગ દૂર થવા જ જોઈએ. મૂકવાની વાત નથી. એમાં રાગ જતો રહે એ જ વેરાય મૂકીને ક્યાં માં હવે ક્યાં ભાગી જાવ જ્યાં જઈને અંદર બધું પડ્યું તો ભેગી છે માયા સંસ્કાર અંદર પડ્યા જગત મનમાં અંદર પડ્યું ઊભું કરી લે જ્યાં જઈને બધે મતલબ જ્યાં જાઓ ને બધે સંસાર જ છે. હા આપણે અમુક સ્થાન બદલીએ એ ઉપયોગી હોય ક્યારેક આપણે વિક્ષેપના હાથે ઓછો જઈએ પણ ફક્ત માત્ર ક્યાંક અમુક જગ્યાએ જતું રહેવાથી આમાંથી છૂટી જાય એવું નથી. રાગ ન રહીએ તો આ આપણને વસ્તુ કોઈ બાંધતી નથી. આપણે રાગથી આપણે એને યાર બંધાઈ જાય અને વૈરાગ્ય આવી જાય કે રાગ ન રહીએ તો પછી બધું સામે હોય તો ક્યાં આપણે બાંધે છે. આપણે બંધાઈ જાય આસક્તિથી સુખ બુદ્ધિથી એમાં એ સુખ બુદ્ધિ ને આસક્તિ ને રાગ જે છે તેઓ સાધના કરવા છતાં પરમાત્માને જાણતા નથી. કારણ કે ભોગ અને સંગ્રહમાં રુચિ રાખનારનો વિવેક કોઈ સ્થિર ન રહે. હજી જો એને આ પ્રિય લાગતું હોય તો એ વિવેક સ્થિર ન રહે. થોડીક વાર વિવેક આવે ને પાછો યાર આ મોટો આ બધી સામે આવે એટલે પાછો વિવેક બધું આવરણ આવી જાય તરત પાછું ટંકાઈ જાય. એટલે કીધું ને અર્જુન પ્રશ્ન કરે કે બધાને ખબર છે આ શુભ ને અશુભ ને પાપ પુણ્ય ના થતા ધર્મ ને પાપ ને આવું શું કામ કરે
ભગવાન કહે કે કામ એસે ક્રોધ એસે રજોગુણ સમજવો. રજોગુણ આપણામાં આ રજોગુણ ને તમોગુણ આ જ્યાં સુધી પેઢા ત્યાં સુધી સામે આવે વિશે એટલે એ રજોગુણ પાછી એ બધી ઈચ્છાઓ કરાવે, થોડી વિવેક વિવેક ધકાઈ જાય. એ રજોગુણ છે એ જ કામ ક્રોધ ને ઢાંકવા. એટલે કીધું વિધિએ મેં પહેરીને, એટલે કે એને તમારો દુશ્મન એ છે ખરે. એટલે આપણી અંદર જ પડ્યા દુશ્મન, કોઈ બહાર ન કોઈ લડતા, પણ આ બધું અંદર પડ્યું ને આપણે ખબર નથી, એને મિત્ર માની બેઠા, પણ એ અંદર રહીને આપણે એટલું નુકસાન કરે. મહાસનો મહાપાપમાં, એટલે કે મહાસનો એટલે કામ કોઈ ઈચ્છા પૂર્તિ થાય નહીં. ઈચ્છા પૂરી કરવા જવાની ઈચ્છા હોતી જ મહાસનો ભૂખાડ હોય, પણ એને ગમે એટલું ખાવાનું બધું ભૂખો ને ભૂખો. તો એવો છે કામને, મનની ઈચ્છાઓને આવી ગઈ. ઈચ્છાઓ સંતોષવા પ્રયાસ કરવો એટલે એને પ્રોત્સાહન આપવો છે. રજોગુણ વધારીએ, જેમ ઈચ્છાઓ પૂરી કરીએ એમ એમ આપણો રજોગુણ વધતો જાય ને રજોગુણ વધે એટલે ઈચ્છાઓ વધે. આ બધું અરસપરસ જોડાયેલું છે. એટલે આમાં ઘણીવાર ન સમજાય ત્યારે આપણે મહેનતે કરતા હોય, બધું કરતા હોય ને આપણે ધારીએ એમાં કંઈ સફળતા ન મળે, વિકાસ ન થાય એવું લાગે. આપણી ક્રાંતિઓ એ બધું કે એ ભોગ અને સંગ્રહમાં રુચિ રાખવાનો વિવેક સ્થિર ન રહે. આવે વળી વિવેકને પાછો જતો રહે, સ્થિર ન રહે. શ્લોકમાં જેને વિમૂઢ કહ્યા તેમને અહીં અચેતસ કહ્યા. એટલે વિમૂઢ એટલે મૂઢતા, અજ્ઞાન જૂનામાં છે એને વિમૂઢ કીધા. અહીંયા અચેતસ એટલે આવા અજ્ઞાન શબ્દો જુદા જુદા વાક્યા. તો ગુણોથી મોહિત થવાને કારણે તેઓ ન તો વિષયોના વિભાગને જાણે છે અને ન સ્વયંના વિભાગને જાણે. એ આવી રીતે એને વિષયો તરફ આસક્તિ, કામના છે એટલે એ અલગ અલગ છે એવું જાણતા નથી કે ભાઈ આ વિષયો અને શરીર, દેહ અને પ્રકૃતિ અલગ છે અને આત્મા પુરુષત્વ અલગ છે. એ બેને એવી રીતે અલગ અલગ વિવેકથી જાણતા નથી. સ્વયં એટલે આત્મા. આત્મા અલગ વસ્તુ છે, અનાત્મા દેહ, આ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો અલગ છે. એ બે વિભાગ એટલે કે બે અલગ છે એવું અલગ જાણવું જ જ્ઞાન છે. તો એવી રીતે એ બધા જાણતા ન હોય. જ્યાં સુધી આ રુચિ વિષયોમાં હોય ત્યાં સુધી એ ન જાણે. તો 7મા થી 11મા શ્લોક સુધીના આ પ્રકરણમાં ભગવાન આ બતાવવા ચાહે છે કે મારો અંશ જીવાત્મા બિલકુલ અલગ છે અને જે સામગ્રી એટલે કે શરીર, પદાર્થ, ક્રિયાને તે ભૂલથી પોતાની માને છે. બેસો ત્યાં બેસવું, અહીંયા બેસો, જ્યાં અનુકૂળ આવે બેસો. તો અહીંયા એ વાત કરે કે આગળના 7 થી 11મા શ્લોકમાં આપણે તે ચર્ચા કરી. એ દરમિયાન આ બધું ભગવાન કૃષ્ણ આપણને આ સમજાવે કે આ બતાવવા માંગે છે. શું બતાવવા માંગે છે? તો કે મારો અંશ જીવાત્મા બિલકુલ અલગ છે. એટલે કે આપણા દરેક જીવ માત્રની અંદર, એટલે કીડી, મકોડો, હાથી કે બ્રહ્માજી સુધી આ બધા જીવ જ કહેવાય. દેહ ભાવ છે ત્યાં સુધી બ્રહ્માજી છે. બ્રહ્માજી પણ આખરે એ જીવ ઉચ્ચ કોટીના જીવમાં જ આવે. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ ત્રણેય એ પણ સગુણ સાકાર છે. એટલે તેથી એ પણ શિવની ઉપાસના કરે, શિવ બ્રહ્મની ઉપાસના કરે. તો ટૂંકામાં એ અંશ રૂપે તો ચેતના તો બધા એક જ છે. બ્રહ્મામાં છે, કીડી મકોડામાં, હાથીમાં, કૂતરા, ગધેડામાં છે. રાક્ષસ હોય કે પાપી એની અંદર જે આત્મતત્વ છે તો એવું જ છે. આત્મતત્વ કોઈ દી પાપીમાં પાપી હોય તો એનામાં અશુદ્ધિ આવતી જ નથી. આત્મા કોઈ દી અશુદ્ધ થતો જ નથી. સ્વરૂપથી આપણે કોઈ દી પાપી 1000 લાખા હણીને ખાઈ, કંઈકને મારીને ખાઈ, તો એવાય જાગી ગયા ને એવાય પામી ગયા. તો આત્મા તો હંમેશા નિર્લેપ છે, અસંગ છે, શુદ્ધ બુદ્ધ, નિત્ય મુક્ત છે. અંતઃકરણ મલિન થાય, આપણે જેવા કર્મ કરીએ એવા એવા સંસ્કાર પડે અને અશુભ સંસ્કારને આપણે મલિનતા કહીએ, વળી શુભ સંસ્કારને આપણે વળી શુભ કહીએ. તેમ શુદ્ધિ અશુદ્ધિ અંતઃકરણ થયા કરે, પણ આત્મા પોતે શુદ્ધ જ છે કાંઈ, એ અશુદ્ધ થતો નથી. એટલે કે મારો જીવાત્મા બિલકુલ અલગ છે. આ બધી સામગ્રી કોનાથી અલગ છે? તો કે શરીર, પદાર્થ અને ક્રિયા. આ શરીરમાં બધા આવી ગયા. આપણી જ્ઞાનેન્દ્રિયો, કર્મેન્દ્રિયો, પ્રાણ, મન, સૂક્ષ્મભૂત, અંતઃકરણ, આ બધું શરીરમાં આવી ગયું. પછી પદાર્થોમાં સામે દેખાય બધા પદાર્થ કહેવાય. આ જળ, નામ, રૂપ બધું જગત પદાર્થ કહેવાય. અને એમાં જે ક્રિયા થયેલી એ રજોગુણ છે. તો આ પદાર્થ છે બધા તમોગુણ છે. આ બધી જે ક્રિયા જ્યાં જ્યાં જગતમાં, સંસારમાં જ્યાં જ્યાં ક્રિયા હોય ત્યાં રજોગુણ હોય. અને જ્યાં જ્યાં જ્ઞાન હોય, પ્રકાશ,
એને સત્વગુણ હોય. તો આ સૂર્યનો પ્રકાશ હોય કે જે હોય બધો પ્રકાશ હોય. આપણી બુદ્ધિનો પ્રકાશ, અંતઃકરણનો અંદરનો જે જ્ઞાન પ્રકાશ છે, તો એ બધો પ્રકાશ જ્યાં જ્યાં થાય એ બુદ્ધિ જ જાણે ને. આ બધા વિષયોને બુદ્ધિ જાણે. તો બુદ્ધિને પ્રકાશ કયો કે આ સૂર્ય ચંદ્ર કે આ બધાના પ્રકાશ છે એ સત્વગુણમાં. હાલ જળ બધું નામરૂપ બધું છે તમોગુણ. અને જ્યાં જ્યાં ક્રિયા થઈ રહી, આખું બ્રહ્માંડ ઘૂમી રહ્યા, સૂર્ય ચંદ્રો એવા કંઈ ગણતરી ન કરો એવા અબજો. પહેલાં તો આપણે એમ કહેતા કે આપણો સૂર્ય અને સૂર્ય માટે એટલાને જ ખબર હતી. હવે કે આવો તો આ તો નાના સૂર્ય, આવા તો અબજો સૂર્ય છે આપણી આકાશ ગંગામાં એકમાં. નટણોદીનમાં તો એક આકાશ ગંગા છે ખાલી. હવે કહે કે અગણિત અબજો આકાશ ગંગાઓ છે. તો આનો તો મગજ મુકાઈ જાય, આમાં તો બહુ ઊંડા ઉતરો. એટલે એક તાઈ છે આપણો હલકો. એટલે કીધું કે ભાઈ એમાં પડોમાં એનો તો છેડો એ નથી આવવાનો. તમને જાણી લો. એકને જાણવાથી આ બધું જણાય જાય, એને જાણવું આપણું સિદ્ધાંત. એટલે મહાપુરુષો આમાં બહુ નથી થયા, એ જાણી લીધો એનું સ્વરૂપ. પણ અંદર ઉતરીને વાસ્તવિક તત્વની ખોજ કરી કે જ્યારે આત્માને જાણી તો સમજાણું કે સપના જેવો છે સંસાર. સપનું છે પછી બીજું હું જાણવાનું? એ દરિયો ખારો છે, ટીપું ચાખી લે તો ખબર પડે, ખારો આખો પીએ તો ખબર પડે. એટલે આત્માને પોતાને જાણી લીધા બધું જણાય ગયું. પછી કંઈ જ્યાં બે નથી આત્મા, મારો તમારા કે મારો આત્મા જાણે કંઈ તમારામાં મારી આત્મા કંઈ જુદો કે આ જુદો કે એવું નથી. આત્મા ચૈતન્ય એક જ છે. એ આત્મા છે એ પરમાત્મા છે, બ્રહ્મ છે. તો સર્વમાં એ ચેતના એક જ ઉતરેલી છે, કોઈમાં ઓછી નથી, કોઈમાં વધારે નથી. એટલે ભગવાન અહીંયા આપણને કે આપણું શરીર, પદાર્થ, ક્રિયા એ બધું પ્રકૃતિમાં આવે. શરીર છે, પદાર્થ છે, ક્રિયા છે, તો બસ એ જ રજોગુણ, તમોગુણ, સત્વગુણ, 3 ગુણનું આખું જગત બનેલું, 14 લોક જે કંઈ છે આ 3 ગુણના પ્રકૃતિના માયાના બનેલા છે. ત્યારે જે સ્વયંનો વિભાગ છે એટલે આત્મા છે એ અલગ છે. આપણે વાત એ જ કરી કે બે ભલે આમ બધું એકરૂપ લાગે જ, પણ એ બે હકીકતમાં અલગ છે. અને બેયના ગુણધર્મ અલગ હોવાથી એનો કોઈનો વાસ્તવિક સંબંધ બેયનો થતો નથી. સંબંધ આપણા અજ્ઞાનવશ માની લીધેલો છે. અને માની લીધેલો છે એટલે એક દિવસ દૂર થવાની શક્યતા ખરી. જ્યારે આપણે સાચું જ્ઞાન થાય, સમજાય ત્યારે છૂટી જાય, નહીં તો ન છૂટે સાચો. એટલે કે આવી રીતે તે ભૂલથી પોતાની માને છે. કોને માને? આ સામગ્રી, શરીરને, પદાર્થને, આ બધું મારું માની લે. શરીર એટલે આ શરીરને હું માને. પછી આ સામગ્રી બધી આપણે મારા બંગલા, ગાડીઓના આ તે ઘરણા ગાંઠા, હિરણ માણે જે કે પેલા એ સામગ્રી બધીને પાછા હું માની લે. અને આ ક્રિયા એને હું માની લે કે હું કરું છું. ક્રિયા જે થઈ ને એને જોડાય ને મારે કે હું કરું છું. કરતા પણ પાછી ક્રિયા લીધે આવી ગઈ, એ પોતાની માની લે. હકીકતમાં પોતામાં, આત્મામાં કોઈ ક્રિયા નથી. આત્મા નિષ્ક્રિય તત્વ છે. તો આ બધા એને પોતાના મહિના એટલે એમાં બંધાણો પદાર્થ, ક્રિયા અને દેહ, આ ત્રણેયમાં આપણે પોતા પણ માની લીધો. મમતા એટલે કીધું હું ને મારું એક તો બંધન છે. મારા પણ જે ત્યાં મમતા એને જ કીધી. તો એ પાછું હું ન છૂટે તો મમતા ન છૂટે. મૂળ મુદ્દો તો હું છે, બધું હું ને નહીં જાણીએ ત્યાં મારા પણ રહે. એટલે કે ભૂલથી પોતાની માને છે તે તદ્દન અલગ છે. હકીકતમાં એ અલગ છે તદ્દન. એટલે કોઈ સંબંધ નથી, થયોય નથી ને થઈ શકે હોય નથી કોઈ રીતે. એકદમ વિરોધી લક્ષણ છે બેના. એક ચેતન છે, એક જળ છે. સમાન ધર્મી હોઈને સંબંધ થાય, વિષમતા હોઈને સંબંધ ન થાય. તો પ્રકૃતિમાં આ છે 3 ગુણ. આરે ગુણાતીત જે આત્મા છે, પરબ્રહ્મ પરમાત્મા જેને કહીએ આપણે, નિર્ગુણ અથવા તો ગુણાતીત શબ્દ આપણે 3 ગુણથી જે સ્પર્શ જેને ન થતો એવું એ ગુણથી પર આત્મા ચેતન એ આપણું સ્વરૂપ છે. એ આપણું સ્વયં કયો, આપણો નિજ ધર્મ કયો, એને સનાતન ધર્મ કેવો હોય તો કયો, પોતાનું સ્વરૂપ કેવું હોય તો કયો. ગીતાજી એને નિજ ધર્મ કહે, સ્વધર્મ. સ્વધર્મ કહે તો કે સ્વ એટલે હું, આત્મા. એનો ધર્મ હું તો કે સચ્ચિદાનંદ. તો એ સ્વધર્મ કહેવાય. એ પોતે સચ્ચિદાનંદને જાણ્યું તો કહેવાય કે હું ધાર્મિક છું. આ વ્યવહારિક ધર્મ અલગ છે. વ્યવહારમાં શુભ કરીએ એ ધર્મ કહેવાય. વ્યવહારમાં કર્મને ધર્મ કીધું. જે તમે શુભ કરો કોઈનું સારા માટે, મનથી, વાણીથી, શરીરથી આપણે કોઈ માટે શુભ કરીએ એ બધું ધર્મમાં આવે. અશુભ છે અધર્મમાં આવે. તો વ્યવહારિક ધર્મ એ તો કર્મની હારે જોડાયેલો છે. પણ વાસ્તવિક જે ધર્મ છે જેને સનાતન ધર્મ આપણે કહીએ એ તો પરમ તત્વ છે. આત્મા આપણું સ્વરૂપ છે. એટલે કહેવાય કે હું સનાતની ધર્મ છે. ક્યારે કહેવાય? પોતા આત્માનો બોધ છે એ કહી શકે કે હું સનાતન ધર્મ, હું હિન્દુ મુસલમાન એવી વાત નથી અહીંયા.
આત્માને જાણ્યું એ સનાતની કહેવાય. અને જેની આત્માને જાણી લીધું કે બધા સનાતની જ છે, એને ક્યાં મુસ્લિમ ને હિન્દુ ક્રિશ્ચિયન આ તે ભેદ રહી ગયા. એ તો કે બધાની અંદર એક જ સનાતન તત્વ રહેલું છે, પરમાત્મા આત્મા. અહીંયા ભેદ જ નથી રહેતા. તો આપણે લેબલ મારીને પછી ઝઘડા કરીએ, અમે સનાતન ધર્મની અમે રક્ષા કરીએ. કે તમે તારા ખબર તો હું રક્ષા કર, ધર્મ તારી રક્ષા કરે, તું એનું હું રક્ષા કર. તો આપણે ન સમજાય ત્યાં સુધી આપણી ભ્રાંતિઓ આપણે ધર્મને નામે કાપા કાપી આપીએ. ન સમજાય તો એ જ કરાવે ને. આપણે નામ ધર્મનું હોય અને પૂરો અધર્મ થતો હોય. એટલે કે આ વિભાગ બે અલગ છે. તેમનો પરસ્પર સંયોગ થવો સંભવ જ નથી. કે બેનો સંબંધ થવો સંભવ જ નથી, થઈ શકે એમ જ નથી. થયો તો નથી પણ થઈ શકે એમ નથી કે હાલો આજે ન સંબંધ તો કોઈ ભવિષ્યમાં થાય, કોઈ શક્યતા જ નથી થવાની. જે ઉપર જણાવેલા જળ અને ચેતન બંનેના વિભાગને સર્વથા અલગ અલગ જુએ છે તે જ જ્ઞાની અને યોગી છે. બસ આ જ યોગ છે, આ જ જ્ઞાન છે. એ આપણે કરતા હોય તો આપણે યોગ કરી રહ્યા અથવા આપણે યોગી કહેવાય. જેને જાણી લીધું આ બે અલગ વિભાગ, દેહ અને દેહી, ચેતન અને જળ, નિત્ય અનિત્ય, જળ ચેતન, આ બે વસ્તુ એ જ તત્વ છે. જુદા જુદા શબ્દો જે વાપરે પણ એ બે અલગ છે એવું જાણી લેવું એ જ્ઞાન છે, એ યોગ છે. બસ એ જાણી લીધું એ જ જ્ઞાની કહેવાય, એ જ મુક્ત છે. તો ઉપર જણાવેલા જળ ચેતન બંનેના વિભાગને સર્વથા અલગ અલગ હોય તે જ જ્ઞાની એવું. પરંતુ જે બંનેને એકબીજા સાથે મળેલા જ હોય છે તે અજ્ઞાની છે. આ બધું એક છે બધું એવું, શરીરની સાથે હું જોડાઈ ગયો અથવા તો હું શરીર છે એવું જે માની લીધું, આ બધા અજ્ઞાની કીધા. તો અહીંયા અજ્ઞાની જ્ઞાનના વિભાગની વાત હતી. આપણે શરૂઆત જ 11મા શ્લોકમાં એ છે કે ભાઈ આવું જે યત્ન કરનારાઓ જે જ્ઞાનીઓ છે એ તો પોતાના હૃદયમાં જાણે કે આ હૃદય આત્મા જ હું છું, આત્મા જ પરમાત્મા, અહમ બ્રહ્માસ્મિ, હું જ બ્રહ્મરૂપ ચૈતન્ય સચ્ચિદાનંદ ઈશ્વર હું જ છું. તો એવું એ જ્ઞાનીઓ જાણે, જેને યત્ન પુરુષાર્થ કર્યો મોક્ષમય આ તેને, જેને પોતાના સ્વરૂપનો બોધ છે, બધા જ્ઞાનીઓ નથી. તો ત્યાં સુધી તો હજી આપણે આ બધી ભેળસેળ છે, હજી તો આપણે દેહારી તાદાત્મ્ય એનાથી તો એને અહીંયા અજ્ઞાનીને ભોગી કીધા. બસ અજ્ઞાની એ ભોગ વિષયો તરફ અજ્ઞાનને લીધે જાય અને અજ્ઞાનને સુખ માનીએ, ભોગને સુખ માનીએ. સાચું તો એ જ અજ્ઞાન છે. બસ ત્યાં સુધી આપણે ભોગી અને છૂટી ગયા તો યોગી. આ યોગી ને ભોગીમાં આ ફરક. પંદરમા અધ્યાયમાં 5 શ્લોકોના 4 પ્રકરણો છે. આપણે 15મો અધ્યાય ચાલે તો એમ થોડા અલગ વિભાગ થયો. 5 ને 5 10 છે. હવે 11થી આ 5 શ્લોકનું પાછું એક નથી જોડાયેલા છે એકબીજા સાથે. એટલે કે 4 પ્રકરણો એવા છે. 20 શ્લોક છે અને 4 કેવી છે વિભાગ થોડા સમજાવવાનો. તેઓમાંથી ત્રીજું પ્રકરણ 12માંથી 15મા શ્લોક સુધીનું છે. હવે 11મો તો મને અનુસંધાન આપીને કીધું, પણ હવે 12માંથી જે 15મા શ્લોક છે જેમાં 6ઠ્ઠો શ્લોક પણ લેવાથી 5 શ્લોકો પૂરા થઈ જાય. આપણે એમાં 6ઠ્ઠાને પણ આમાં ગણી લઈએ તો તે પ્રકરણ પૂરું થઈ જાય. તો આ ત્રીજું પ્રકરણ વિશેષ રૂપે ભગવાનના પ્રભાવ અને મહત્વને પ્રગટ કરવાનું છે. હવેથી જે પણ આગળથી 12મા શ્લોકથી આગળ ચાલશે છે એ બધું ભગવાન ઈશ્વર શું છે, એનો મહિમા શું છે, એનો પ્રભાવ શું છે, એ બધું હવેથી બતાવશે. અને આપણે જ્યાં સુધી આ સંસાર દેખાય એનો પ્રભાવ માની ત્યાં સુધી તો એ બાજુ દોડવાના છે ને. પણ સમજાઈ જાય કે આ બધું પ્રભાવ જે દેખાડી રહ્યું હોય એની પાછળ સત્તા પરમાત્માની છે, એને લીધે આ પ્રભાવવાળું દેખાય. સૂર્ય અને ચંદ્ર અને આ ભોગ ને સુખ એની અંદર ચેતના છે, એને લીધે એ પ્રભાવિત દેખાય. તો જ્યારે સમજાઈ જાય કે વાસ્તવિક તો પ્રભાવ તો પરમાત્માનો છે, તો આપણે પરમાત્મા તત્વમાં રુચિ થાય, પ્રેમ થાય અને જાણવાનો ભાવ જાગે. અને આને સાચું માનીને એનો પ્રભાવ માનીને પ્રભાવિત થઈ ગયા સંસારના વિષયોથી, ભોગથી, એ પ્રભાવ આપણો માનેલો ખોટો છૂટી જાય. એનો પ્રભાવ કંઈ છે જ નહીં. એની પાછળ સત્તા પરમાત્માની છે, એને લીધે આ પ્રભાવવાળો દેખાય. તો ધીરે ધીરે જે આ નામનું જળ આપણે જેને પ્રભાવમાં આવી ગયા છે, અંજાઈ ગયા એના ભોગથી આપણી ભ્રાંતિથી, એનો પ્રભાવ આપણી ઉપરથી જતો રહ્યો અને વાસ્તવિક પરમાત્મા કે આપણો આત્મા, આપણું સ્વરૂપ છે, એનો પ્રભાવ જ્યારે જણાય. આત્મા છે તો આ શરીરનો પ્રભાવ છે કંઈ, કે આત્મા ન હોય તો આ શું છે? તો એ ધીરે ધીરે સમજાય તો આપણે ધીરે ધીરે
આપણું ધ્યાન આ તરફ પડે અને એ પામવાની જાણવાની તો આપણે થાય કે ભાઈ મૂળ મૂળોઈને જાણી લે. આ બધા તડાડા લાખણા છે, મુખ્યને જાણીએ તો બધું આવી જાય ને. એટલે આપણા સાથે એકને જાણી લે તો બધું જણાય જાય. આ બધાને જાણવાની જરૂર નથી. એટલે હવે આ બધી આગળ ઉપર એ વાત કરશે આપણે. આગળ આપણે 12મા શ્લોકથી બધું સુધી રહીએ. એક વાર રાજો બરાબર થોડો પાછું પચી જાય ને એવો. એટલે અહીંયા અત્યારે આપણે 11 વાગ્યા અને આપણે સવારનો સેશન કે બપોર સુધીમાં અહીંયા પૂરું કરીએ. ફરી પાછા આપણે આરામ કરીએ. થોડું ચિંતન મનન કરજો. કાંઈ કે આરામ કરજો. જાજુ કાંઈ થઈ ન જતા હોય પૂરતા તો બહુ અહીંયા જાગવા આવ્યા તો થોડું માફ. આરામ તો કરવો જ શરીરને, પણ સૂતા સૂતા જાગતા જાગતા આરામ કરો. દિવસની નિંદ્રાએ હારી નહીં. બહુ વૃદ્ધ હોય, બીમાર હોય અને બાળકને 3ને બરાબર છે નિંદ્રા. દિવસની નિંદ્રા તો પ્રમાદ આળસ લાગે. એટલે બપોરે વામકુક્ષી કરો, એનાથી પાચન સારું થાય. જમીન તરત કામે ન કરો એવું આયુર્વેદનું મળશે. પણ કામ કરો ને તો એ ક્રિયા ચાલુ થઈ જાય ને લોહી પાચન માટે લોહી સપ્લાય ન મળે પચે ને ખાઈએ. જમીન અડધો કલાક ખાલી બેસો કંઈ ન હોય તો મન થાય તો લંબાવો. નીંદર કરવી છે એવું નક્કી ન કરો. જોખું આવી જાય તો વાંધો નહીં, પણ આપણે નક્કી કરીએ કે હવે 2 કલાક દોરવાનું છે. દબાવો સાય હારી તાંહરી પી લ્યો પછી એ લીધા લે તો એ તમે બધા એટલે માપમાં ખાઈએ. હળવું ઊંઘવાનું આવવા માટે તો સમજ જાજો ખવાય કે આનું માપ છે. સુસ્તી ભારે પણ તંદ્રા આવવા માટે વિવેક ટકાઈ જાય તો થોડું થોડું અહીંયા આપણે અઠવાડિયું રહેવું તો ખબર પડે કે આવી રીતે અઠવાડિયું રહીએ તો આપણામાં શું ફેર લાગે, આપણે શું અનુભવ થયો તો સમજાય કે તો અહીંયા 15 દિવસ અઠવાડિયું રહે તો ઘરે ન રહે. કારણ કે આ કોઈ 5-10 દિવસનો કે આ તો જીવનનો પ્રશ્ન. અહીં તો ખાલી આ ઓલો પ્રયોગ કરવા હાથ નાખાય કે ભાઈ જો અઠવાડિયું જોવો, પ્રયોગ કરો, ખતરો કરો, તમને શું ફેર લાગે. જો સારું લાગતું હોય તો પછી એ પ્રમાણે કાયમ આપણે રહેવાનો પ્રયાસ કરીએ. ઉઠવાનો, ખાવું પીવું, આ તે બધું. પછી ઘરે રહીને આ કરીએ કે એવું ક્યાં છે કે અહીં આશ્રમમાં આવીએ તો જ થાય. એટલા માટે જો તો 3:30 પાછા મળશું આપણે. 3:30 થી 4:30 ભજન કીર્તન રાખશું. તેનો ભાઈ જેને મોજ આવતી એને ગાવતા ગાવજો. પછી વેદાંતનો આપણો વિવેક જોડવણી ઉપર લેશું અને 5 વાગ્યા પછી આપણે હાથ લઈને કરીને આપણો હાલનો પૂરું થશે. તો અહીંયા અત્યારે પૂરું કરીએ. હરિઓમ.